મત્કર્મ કૃન્મત પરમો મદ્ભક્તઃ સંગવર્જિતઃ નિવૈર સર્વભૂતેષુ યસ્સ સમામેતિ પાંડવ. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિકર્થના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. પૂરા થઈ ગયા છે માતાજી. હા. આમ શ્રીમદ ભગવદ્ ગીતાના વિશ્વરૂપ દર્શન નામના 11મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ સીમા માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. અદ્ભુત અદ્ભુત માતાજી. હરે બંને કૃષ્ણ માતાજી પ્રભુજી. સીમા માતાજી શ્લોકનું Thank you. પઠન અદ્ભુત, અનુવાદ પણ ખૂબ સરસ માતાજી. કારણ કે મને ખબર છે 11મું ચેપ્ટર છે ને એના જે શ્લોક છે ને એનું પઠન બહુ કઠિન છે. બહુ અઘરું છે. હા, એનું જે ઉચ્ચારણ છે ને એ ડિફિકલ્ટ છે અને અનુવાદ પણ ખૂબ સરસ માતાજી, ખૂબ સરસ. સાંભળીને ખૂબ આનંદ થયો. આવી જ રીતના તમે આગળ સેવા કરતા રહ્યો. ભગવાન શ્રી અને કૃષ્ણ સીમા માતાજીનો અવાજ એટલો સરસ છે ને આપણને સાંભળતા જ રહીએ. એકદમ. અદ્ભુત એટલે છે, આપણે એમનું તો બહુ સરસ છે બોલવાનું. થેન્ક યુ માતાજી. એમની જે Thank you. ગાવાની ભગવાનની કૃપા. જનરલી શ્લોક એકચ્યુઅલી બોલતા નથી, શ્લોક ગાઈને આપણને સંભળાવે છે. હા, ગાઈને સંભળાવે. સરસ સંભળાય. હા. એકચ્યુઅલી તો એવી જ રીતે કરવું જોઈએ, પણ અમે લોકો એટલે આઈડિયલી એવું જ છે, કારણ કે ભગવાને એક તો શું છે ગીતની જેમ ગાયેલું છે ને, શ્રીમદ ભગવત ગીતમ, ગીતા એટલે ગીત ગાયું છે ભગવાને. અમે નથી ખૂબ બોલી સરસ. શકતા એવી રીતે. આવડશે ધીમે ધીમે. ઓકે, ખૂબ ખૂબ આભાર બંને માતાજીનો. ખૂબ સરસ શ્લોક પઠન થયું, સુંદર. Thank you, પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બધાને મારા હરે કૃષ્ણ. હરે કૃષ્ણ અજના માતાજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ હરે પરેશા કૃષ્ણ. પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કીર્તિકુમાર કૃષ્ણ. બારિયા પ્રભુ, ધ્રુવ પ્રભુ, શુક્લા માતાજી, એમની સાથે પ્રભુ છે અમને હરે કૃષ્ણ. વેલુભા પ્રભુ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ડોક્ટર ભરત પટેલ સાહેબ હરે કૃષ્ણ. કૃપા માતાજી, વૈશાલી માતાજી, ઉમલ માતાજી, શંકરભાઈ પટેલ પ્રભુ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વૈશાલી માતાજી, ડોક્ટર દીપ્તિ પંડ્યા હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સરસ શ્લોકનું પઠન થયું. હરે કૃષ્ણ. મનદીપ પ્રભુ, હરે કૌશલ્યા માતાજી હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મહિપાલસિંહજી, મોક્ષ પ્રભુ, હરે કૃષ્ણ નૈયા પ્રભુજી. માતાજી હરે કૃષ્ણ. સીમા માતાજી, શંકરભાઈ પટેલ પ્રભુ, જતીન પ્રભુ, અમિતા માતાજી, આશીષ પ્રભુ, ભાવેશ પ્રભુ, ભૂમિકા માતાજી, બ્રહ્મ ભટ્ટ નિલેશભાઈ પ્રભુ, ધ્રુવ પ્રભુ, દિનેશભાઈ કોસિયા પ્રભુ, ગાયત્રી માતાજી, હર્ષા માતાજી, ઇન્દુ માતાજી, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કૃપા માતાજી, નીલમ માતાજી, કુમાર વેદ પ્રભુ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મીનાબેન રાવલ હરે કૃષ્ણ. પૂનમ માતાજી, પ્રિયંક પ્રભુ, પ્રીતિ માતાજી, રમાબેન માતાજી, રામસિંહ પ્રભુ, સતીશ પ્રભુ, સોહિની માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સુરભી માતાજી, વૈશાલી માતાજી, પુષ્પા માતાજી હરે કૃષ્ણ. બધાને હરે કૃષ્ણ. બેટા હરે કૃષ્ણ. તો ખૂબ સરસ અધ્યાય છે આજે, 11મો અધ્યાય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. શરૂઆત કરીએ. આપણો ટાઈમ થઈ ગયો છે આજે. તમારું બધાનું ક્વિઝ નું બધું બરાબર ઓલ વેલ હશે હું માનું છું. બરાબર, તો તમે બધા ક્વિઝ એટેન્ડ કરજો દરરોજ અને ભગવદ્ ગીતાનું થોડું પઠન, થોડું રીડિંગ બરાબર કરજો સાથે સાથે. તો ભગવાનના ભક્તો બરાબર, આપણને ખબર છે કે ભગવાનની કૃપા છે એ ભગવાનના ભક્તો થ્રુ મળે. તો ભગવાનના ભક્તો, શાશ્વત ભક્તો બરાબર, પંચતત્વ, ષડ ગોસ્વામી બરાબર, શિલા પ્રભુપાદ, નામાનિષ્ઠાદાસ પ્રભુ, જયા પતાકા સ્વામીજી મહારાજ,
ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કેતન પારેખ પ્રભુ, બધાને આપણે અંતઃકરણથી વંદન કરીએ અને શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં આપણે આજીજી કરી આપણે કૃપા એમની મેળવીએ. એની અનુકંપા વગર કઈ શક્ય નથી, આપણે કાલે પણ જોયું. તો આપણે એમને વિનંતી કરીએ કે ભગવાન આ જ્ઞાન અમને સમજમાં આવે. અને હું વારંવાર કહું કે આ જ્ઞાન બોલવાની કે સાંભળવાની આપણી કોઈ લાયકાત નથી. ભગવાનની કૃપા હોય તો આપણે બોલી શકીએ, સમજી શકીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતા પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગર જાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાધ્વેતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિ પ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. બધાને મારો અવાજ ને સ્લાઇડ વિઝિબલ છે ને? મનદીપ પ્રભુ હરે કૃષ્ણ. ઓલ ક્લિયર? હરે કૃષ્ણ હરે કૃષ્ણ. બધું બરાબર છે ને? પરેશ શાહ પ્રભુ હરે કૃષ્ણ. બધું બરાબર છે પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે ખૂબ સુંદર અધ્યાય છે આજનો. હરે કૃષ્ણ. ભગવાન આપણને વિરાટ સ્વરૂપ નું દર્શન કરાવે છે. અર્જુન હરે થ્રુ કૃષ્ણ ઇનડાયરેક્ટલી પ્રભુજી. હરે આપણને કૃષ્ણ ખબર પડે બધાને. ભગવાનનું. હરે કૃષ્ણ. વિરાટ સ્વરૂપ ભગવાનનું કેવું છે. આની પહેલાનો આપણે અધ્યાયમાં જોયું, વિભૂતિ યોગ જોઈ લીધો આપણે. બરાબર. ભગવાનનું ઐશ્વર્ય જોઈ લીધું. ભગવાને આપણને કીધું કે જે આ સૃષ્ટિની અંદર જે કોઈ શ્રેષ્ઠ વસ્તુઓ છે, હરે કૃષ્ણ, મ્યુટ કરજો પ્લીઝ. તો જે કોઈ શ્રેષ્ઠ વસ્તુઓ છે એમાં ભગવાન છે. બરાબર. તો આપણે આખો વિભૂતિ યોગ જોયો. બરાબર. હવે ભગવાન છે એક કહેવાય કે પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન આપે છે, ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન. બરાબર. કારણ કે ખાલી થિયરી આપી દે કે ભાઈ હું વિભૂતિ મારી આ બધી છે, પણ પ્રેક્ટિકલ ના આપે, બરાબર, તો થોડું અધૂરું લાગે. ભગવાન કે હું પ્રેક્ટિકલ પણ આપું છું. બરાબર. તો તમારું બધાનું સ્વાગત છે 18 દિવસમાં 18 અધ્યાય ગીતા સમજો નામાનિષ્ઠા દાસ પ્રભુ તરફથી જે રચના કરવામાં આવી છે આપણા બધા માટે. બરાબર. એ કોર્સની અંદર હું તમારા બધાનું અંતઃકરણ પૂર્વક સ્વાગત કરું છું. તમારો ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચય બરાબર વંદનને પાત્ર છે. ખૂબ જ આપણી સુકૃતિઓ હોય તો આપણે આજે 11મા દિવસે વિરાટ સ્વરૂપનું સાથે મળીને દર્શન કરી શકીએ. તો કયું દ્રશ્ય છે આ? કાલે જોયું હતું આપણે. હેન્ડ રેસ કરો. હરે કૃષ્ણ પ્રભુ. હા પરેશ શાહ પ્રભુ, બોલો બોલો, કયું દ્રશ્ય છે? આ કૃષ્ણજી જે માટી ખાય છે બરાબર. એ છે તે એમના જે મિત્રો છે એ ના પાડે છે કે એને માટી ખાધી છે, પણ કનૈયો ના પાડે છે કે એમ નથી ખાધી. બરાબર. પછી કે તારું મોઢું ખોલે, માતા કહી છે તો મોઢું ખોલે છે તો એને વિરાટ રૂપના દર્શન થાય છે, સમગ્ર બ્રહ્માંડના. બરાબર. બ્રહ્માંડ દર્શન. બરાબર. આ થોડુંક મિની વિરાટ સ્વરૂપ કહી શકાય કે એમાં બ્રહ્માંડ આખું બતાવે છે યશોદા માતાજીને. બરાબર. એટલે આપણે આ ફોટો આ મૂક્યો છે. બરાબર. કારણ કે આપણે આગળ એક શ્લોક જોયો. બરાબર. ભગવાને એમ કીધું સમગ્ર જગતની અંદર હું છું. બરાબર. સમસ્ત જગત મારામાં છે. બરાબર. પણ હું તેમનામાં નથી.
એટલે ભગવાન ત્યાં પણ પ્રેક્ટિકલ આપે છે, સમસ્ત જગત કેવી રીતના છે, બરાબર, એની અંદર તો યશોદા માતાજીને પ્રેક્ટિકલ આપે છે, આખા બ્રહ્માંડના દર્શન કરાવે છે, બરાબર. શરૂઆત કરીએ. અર્જુન ઉવાચ મદ અનુગ્રહાય પરમં ગુહ્યમ અધ્યાત્મ સંહિતમ યત્વયોક્તમ વચસ્તેન મોહોયમ વિગતો મમ. મદ અનુગ્રહાય. અર્જુન છે એ આ ચેપ્ટર ની અંદર, આ અધ્યાય ની અંદર ભગવાનની ખૂબ સરસ સ્તુતિ કરે છે. પણ શરૂઆત ક્યાંથી કરે છે? કે ભગવાનને કહેવાય કે આભાર પ્રગટ કરે છે, અનુગ્રહ, બરાબર. અનુગ્રહ બહુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. કબૂલ કરે છે. અર્જુન કહે છે કે આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો મને ઉપદેશ આપ્યો અત્યાર સુધી, બરાબર, તે શ્રવણ કરીને મારો મોહ છે દૂર થઈ ગયો. અર્જુનને જે મોહ હતી, જે કરુણા હતી, એમ કહે છે કે હવે દૂર થઈ ગયો છે પ્રભુ, બરાબર. કેમ ના થાય? અને કદાચ ના થયો હોય તો હવે વિરાટ સ્વરૂપ છે, બરાબર, તો થઈ જશે, બરાબર. તો આભાર પ્રગટ કરવો એ ખૂબ જરૂરી છે, બરાબર. અહીંથી અર્જુનજી પાસે આપણે શીખવું જોઈએ કે અનુગ્રહાયથી શરૂઆત કરે છે. આભાર પ્રગટ કરવો ખૂબ જરૂરી છે, કારણ કે આભાર પ્રગટ કરીએ, ભગવાનને આપણે અનુગ્રહ થાય, ભગવાનના ભક્તોનો આપણે અનુગ્રહ થાય તો ભગવાનની કૃપા છે આપણને વધારે મળે. અને ભૌતિક જીવનની અંદર પણ જો તમે બીજાનો આભાર પ્રગટ કરો, બરાબર, કોઈ તમારા માટે કંઈ કરે ને તમે એનો આભાર પ્રગટ કરો તો જીવવાનો આનંદ આવે અને સંબંધ છે એકદમ જળવાઈ રહે, બરાબર, બરાબર. તો બાળકને ખબર પડે કે પપ્પા છે એ કેટલું કરે છે મારા માટે, બરાબર. તો અહીંયા અર્જુનજી છે એમ કહે છે, અનુગ્રહ કરે છે. તો શ્રી કૃષ્ણ આપણા પિતાજી છે, બીજદાયી, બરાબર, આગળ આપણે જાણી ગયા. તો પિતાજીને એમ થવું જોઈએ કે નહીં, મારા બાળકને મારી કદર છે, બરાબર. તો શરૂઆત છે એ આભારથી કરે છે. આભારથી કરવામાં આવે કોઈ પણ શરૂઆત તો સંબંધ છે એ લાંબો ચાલે. આભારથી આપણે શું આપીએ છીએ સામેવાળાને? કોમ્પ્લિમેન્ટ આપીએ છીએ, બરાબર. કોમ્પ્લિમેન્ટ આપીએ છીએ તો સામેવાળા છે સારું અનુભવે અને આપણને બેટર આપવાની કોશિશ કરે, બરાબર. એટલે આભાર છે એ બહુ જરૂરી છે, બરાબર. ભૌતિક જગતની અંદર પણ જરૂરી છે, બરાબર. એવું એક ઘટના મને યાદ આવે છે. ધર્મચર કૃષ્ણદાસ પ્રભુ કહેતા કે ભગવાન જે ધામ છે ને એમાં પોસ્ટ ઓફિસ છે, બરાબર. એમાં 2 બોક્સ છે. એક બોક્સ ની અંદર બધા એવા લેટર આવે કે ભગવાન મારે આ જોઈએ છે, ભગવાન મારે આ જોઈએ છે, મારું આ કામ કરી દો, મારું ઓલું કામ કરી દો. અને બીજું બોક્સ છે એ કામ પતી ગયા પછીના લેટર આવે, ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર, તમે આ કરી દીધું. પણ મોસ્ટલી એ બોક્સ ખાલી રહે છે, ઓલું બોક્સ આખું ભરેલું હોય કે મને આ કરી દો, મને આ કામ કરી દો, બરાબર. સેમ વે આપણે મંદિર જઈએ છીએ, શું કરીએ છીએ મોસ્ટલી? જનરલી કૃષ્ણ ભાવનામૃતમાં આવે પછી ખબર પડે કે ભગવાન પાસે જઈએ તો શું માગવું અથવા તો શું નહીં માગવું અથવા તો કેવી રીતના માગવું, બરાબર. પણ જયારે ખબર ના હોય તો આપણે મંદિર જાય તો મોસ્ટલી આપણે કંઈક ને કંઈક આશા, કંઈક ને કંઈક ઈચ્છા, કંઈક ને કંઈક માનતા, કંઈક ને કંઈક બાધા લઈને મોસ્ટલી જતા હોય છે, બરાબર. ત્યારે આપણને એવું થયું કે આ વખતે મંદિરે એમને પ્રેમથી જાય ભગવાનને પૂછે ભગવાન તમે કેમ છો? નથી, આપણે મોસ્ટલી નથી જતા, બરાબર. જાય છે બહુ જૂજ માણસો છે, બરાબર. તો ભગવાનનો આપણે આભાર પ્રગટ કરવો જોઈએ, સૂતી વખતે આભાર માનવો જોઈએ, બરાબર. ઉઠીએ તો એક આપણું નવું જીવન છે ને, સવારમાં ઉઠીએ ત્યાંથી એક આપણો નવો જન્મ થાય છે, બરાબર. તો આપણે આભાર પ્રગટ કરવો જોઈએ. જમવા બેસીએ તો ભગવાનનો આભાર પ્રગટ કરવો જોઈએ, કારણ કે આ વિશ્વની અંદર ઘણા એવા બધા માણસો છે જેને 2 સમયનું ભોજન પણ અવેલેબલ નથી થતું. તો ભગવાનનો આપણે આભાર પ્રગટ કરવો જોઈએ. દિવસ પૂરો થાય, ગમે એટલી ચુનૌતીઓ હોય, ગમે એટલો ખરાબ દિવસ જાય, ભગવાનનો આભાર પ્રગટ કરવો જોઈએ. ઘણીવાર એવું થાય કે તલવારનો ઘા છે એ સોયના ઘાથી મટી ગયો હોય, પતી ગયું હોય, બરાબર, ભગવાનની કૃપાથી, બરાબર. આપણને એમ થાય કે આજ તો બહુ તકલીફ પડી મને, પણ કદાચ મોટી તકલીફ પડવાની હતી અને સામાન્ય તકલીફથી ભગવાને આપણા ઉપર કૃપા કરી છે. તો આપણે આભાર પ્રગટ કરવો જોઈએ, કારણ કે આભાર પ્રગટ કરીએ તો આપણે આધ્યાત્મિક પ્રગતિમાં ધીમે ધીમે આગળ આવી શકીએ, બરાબર. એક બીજી ઘટના એવી છે કે એક ભક્ત છે ભગવાન આગળ જાય છે કે ભગવાન મેં તમારી બહુ ભક્તિ કરી, તમે ક્યાં હતા મારા મુશ્કેલીના સમયમાં? હું બહુ મુશ્કેલીમાં હતો ત્યારે ભગવાન તમે નહોતા. ભગવાન કહે છે કે હું તો તારી સાથે જ હતો, એ કે જોજે, કે હાલ હું તને બતાવું કે પગલા, બરાબર. જાય છે, જોઈ કે આપણા 2ના પગલા છે ને, એ કે જો. પછી ભક્ત કે જો ભગવાન કે આગળ જતા જતા એક જ પગલા થઈ જાય છે, કે હું જયારે મુશ્કેલીમાં આવ્યો ત્યારે તમે મને છોડીને જતા રહ્યા હતા. ભગવાન સ્મિત આપે છે, સ્માઇલ કરે છે કે જયારે તું મુશ્કેલીમાં હતો ને ત્યારે મેં તને તેડી લીધો હતો, બરાબર. હું તને તેડીને હાલતો હતો, બરાબર. તો આ આપણે વિચારવું જોઈએ કે આપણે મુશ્કેલીના સમયમાં
ભગવાનને યાદ કરવા જોઈએ, આભાર પ્રગટ કરવો જોઈએ. ઘણી બધી બહુ મોટી મુશ્કેલીઓ નાની મુશ્કેલીઓથી પતી જતી હોય, કારણ કે કર્મનું ફળ આપણે ભોગવવું પડે. પણ ભક્તિ કરીએ તો ભગવાન એમાં ડિસ્કાઉન્ટ આપે છે, બાકી કર્મનું ફળ ભોગવવું પડે. બરાબર, તો આભાર. બરાબર, આ ઉપરથી આપણે એક શીખ લેવી જોઈએ કે આભાર પ્રગટ કરવો જોઈએ. 11.2 11.4 2 થી 4 શ્લોક. તો હવે એમ કે છે કે હે કમલ નયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક શ્રવણ કર્યું છે અને આપના અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો છે. કમલ નયનમ. બરાબર, તો કમળ નયન સાથે ભગવાનને સરખાવે છે. ભગવાનના બરાબર કુંતી માતાજીની સરસ મજાની પ્રાર્થના છે, નમો પંકજ નાભાય, નમો પંકજ નેત્રાય, નમો પંકજ માલિની. બરાબર, પંકજ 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 કમળ. શું કામ? તો કે તમે ગોલોક ધામ આપણે જોયું તો ગોલોક ચાર્ટમાં ગોલોક ધામનો શેપ કેવો છે? કમળ જેવો છે. બરાબર, બ્રહ્માજી ક્યાં બિરાજે છે? કમળ ઉપર બિરાજે છે. અને એવું પણ કહેવાય છે 84 લાખ યોનિઓમાંથી કમળ છે ને એ યોનિમાં નથી આવતું. બરાબર, અને બીજું કે ભૌતિક જગતની અંદર આપણી પાસે સૌથી બેસ્ટ વસ્તુ શું છે? આમ તો ભગવાનનું ઐશ્વર્ય, ભગવાનનું સ્વરૂપ, ભગવાનનું રૂપ બરાબર કોઈ સાથે કમ્પેર ના થઈ શકે, ઇનકમ્પેરેબલ છે, ઇમ્પોસિબલ. કોઈ સાથે ભૌતિક જગતની કોઈ પણ વસ્તુ સાથે ભગવાનનું રૂપ એને કોઈ દિવસ આપણે સરખાવી શકીએ નહીં. પણ હવે આપણી પાસે શું છે બેસ્ટ? ભગવાન. અમારી પાસે કમળ છે, ઇટ્સ ઓકે. તો અમે બેસ્ટ વસ્તુ અમારી પાસે કમળ છે, તો અમે તમારે કહેવાય કે સરખાવીએ છીએ, કમળ સાથે અમે સરખાવીએ છીએ. બરાબર, તો અહીંથી આપણે જે અર્જુનજીની બીજી ક્વોલિટી છે એ આપણે જોઈશું કે હે પુરુષોત્તમ, બરાબર, હે પરમેશ્વર, બરાબર, પરમ ઈશ્વર, ઈશ્વરોના પણ ઈશ્વર, પરમ ઈશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. તેમ છતાં આપ આ દૃશ્ય જગતમાં કેવી રીતના પ્રવેશ્યા છો એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપમાં હું દર્શન કરવા ઈચ્છું છું. હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના એ અનંત વિશ્વરૂપના દર્શન આપો. અર્જુનજી છે રિક્વેસ્ટ કરે છે. હા, બાકી તો આપણે થોડીક ભક્તિ કરીએ તો આપણને એમ થઈ ગયું હવે હું તો ભક્તિ કરું છું, ભગવાનને આ તો આપવું જ પડે ને, ભગવાન તમારું ધ્યાન રાખે જ ને. પણ અર્જુનજી તો રિક્વેસ્ટ કરે છે કે ભગવાન યોગ્ય લાગતો હોય, તમને એવું લાગે કે નહીં હું એના માટે લાયક છું, તો તમે મને આપો. તો આ બહુ જરૂરી છે. નમ્રતા, ભક્તિની અંદર નમ્રતા એ બહુ જરૂરી છે. બરાબર, આપણે કોઈ પાસે કંઈક માગીએ તો સામેવાળાને પણ આપણે મોકળાશ આપવી પડે. બરાબર, આપણે એવું નહીં, કોઈ પણ સંબંધ છે એમાં કેવો ઇન્ડિપેન્ડન્સી જરૂરી છે ને. આપણે બળજબરીથી આપણે માગીએ તો સંબંધ છે એ બહુ લાંબો ટકે નહીં અથવા ફૂલે ફાલે નહીં. બરાબર, તો તમે પણ જ્યારે મંદિરમાં જાઓ, જનરલી આમ તો ભગવાન આપણા પિતા છે, એને ખબર છે કે આપણી જરૂરિયાત શું છે. માગવાની જરૂર પડતી નથી, આપણી જરૂરિયાત કરતા ભગવાન હંમેશા વધારે આપે. બરાબર, પણ આપણે ક્યારેક આપણા કર્મોના કારણે હેરાન થતા હોઈએ. બરાબર, છતાં ભક્તિ કરીએ તો કર્મના જે ફળમાં ડિસ્કાઉન્ટ મળે છે. બરાબર, છતાં મંદિરે જાઓ અને કઈ માગો તો ભગવાનને હંમેશા કહેવાનું કે ભગવાન તમને યોગ્ય લાગતું હોય ને તો તમે આપો. મારી આવી ઈચ્છા છે પણ તમને યોગ્ય લાગે છે? બરાબર, કે આગળ જતા એમાં કોઈ દુષ્પરિણામો, ઘણીવાર એવું થાય કે આપણને અત્યારે બહુ સારું લાગે, આગળ જતા એના ખરાબ પરિણામો આપણે ભોગવવા પડે. તો ભગવાન છે એ બહુ લાંબુ વિચારીને આપણે કાલે જ જોઈ ગયા હતા, દેવી દેવતાઓ છે એ કહેવાય કે કાકા મામા જેવા છે, બહુ દીર્ઘ દ્રષ્ટિ નથી રાખતા જનરલી. બરાબર, પણ ભગવાન છે આપણા પિતાજી છે, બહુ દીર્ઘ દ્રષ્ટિ રાખે. બરાબર, તો જ્યારે મંદિરે જાઓ ત્યારે નમ્રતાથી વાત કરો, ભગવાનને કહો કે ભગવાન તમને યોગ્ય લાગે તો આપો. બરાબર, તો વિશ્વરૂપ માટેના 3 કારણો છે. શું કામ વિશ્વરૂપ ભગવાનને બતાવ્યું? બરાબર, તો કે ભાઈ અર્જુનનો એક તો વિશ્વાસ વધારવા માટે, બીજું તો કે જે લોકો ત્યાં હાજર નથી, બરાબર, તેના માટે એક પ્રમાણ, એક બેન્ચમાર્ક. બરાબર, અને બીજું ભવિષ્યના દેવતાઓ માટેની માપદંડની એક સ્થાપના, એક બેન્ચમાર્ક જોઈએ ને એક પ્રમાણ જોઈએ. બરાબર, આપણે કાલે વિભૂતિ યોગ જોયો હતો. બરાબર, હવે ધારો કે વિભૂતિ યોગ પછી ભગવાન વિશ્વરૂપ ના બતાવે તો શું થાય? અત્યારે કળિયુગમાં તમને ખબર છે ઘણા બધા એવા માણસો છે હું ભગવાન છું. બરાબર, કહેવામાં શું વાંધો? નદીઓમાં હું ગંગા છું, પર્વતોમાં હું હિમાલય છું. બરાબર, પછી સાપની અંદર હું વાસુકી છું, ઋષિઓમાં હું નારદ છું, કહેવામાં શું વાંધો? આ મારી વિભૂતિ છે. ભગવાન કૃષ્ણ કહેતા હતા એની વિભૂતિ હતી, આ મારી વિભૂતિ છે. બરાબર, પ્રાણીઓમાં હું સિંહ છું. ઓકે, તો હવે પ્રેક્ટિકલ બતાવો. બરાબર, તો ભવિષ્યમાં આવા માણસો છે, તમને ખબર છે અત્યારે ઘણા બધા એવા છે જે પોતાની જાતને ભગવાન માને છે.
બરાબર. તો આપણે કહી શકીએ કે બતાવો, વિશ્વરૂપ દર્શન કરાવો અમને પણ. બરાબર. તો આ જે ત્રણ એના મુખ્ય કારણ છે. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ. જો ફરીથી પાર્થ આવે છે તો યાદ આવે છે શું કામ અહીંયા પાર્થ ઉપરથી શું યાદ આવે છે? બોલો. હરે કૃષ્ણ કોણ કહેશે? ઓકે, ધ પાર્થ આવી ગયા છે આપડા. ઓકે, બીજા કોઈનો એડ્રેસ નથી. બોલો પાર્થ પ્રભુ, બોલો. જી પૃથ્વાજીના પુત્ર એટલે પાર્થ, એટલે ફરી પાછા ભગવાન યાદ દેવડાવે છે, અર્જુનજીને પણ યાદ દેવડાવે છે કે તું કોણ છો? તું પૃથા કુંતી માતાનો પુત્ર છો. અને બરાબર. આપણા ભક્તો માટે પણ એક પેલું પ્રમાણ છે કે ભાઈ કુંતી માતાને અને ભક્તોને જો આપણે ભજીએ તો આપણું પણ વધારે જલ્દીથી આપણું થાય. બરાબર, એક્ઝેક્ટલી બરાબર. એટલે અર્જુનજી માટે તો હતું જ કે જો ભાઈ તારી માતા કેવી હતી, બરાબર, ભક્ત હતા, બરાબર. પણ આપણા માટે શું ફાયદો છે? તો કે ભક્તોને યાદ કરીએ. ભગવાનની કૃપા છે, આપણે આગળ પણ જોઈ ગયા, ભગવાનની કૃપા છે એ ભક્તો દ્વારા મળે. તો વારંવાર ભક્તોનું નામ લઈએ, ભક્તોના ગુણોને યાદ કરીએ, બરાબર, ભક્તોના જે ક્રિયાકલાપો છે એને યાદ કરીએ તો શું થાય એનાથી? બરાબર. તમારી બધા સાથે મારો સત્સંગ થાય, બરાબર. શું થાય આનાથી? બરાબર. મને યાદ આવે ભગવાનની જે કરુણા છે, ભગવાનની જે કૃપા છે, બરાબર, વધારે આપણા ઉપર આવે. અને આ જ્ઞાન છે ભગવદ્ ગીતાનું, બહુ ગુહ્ય જ્ઞાન છે, એટલું ઈઝી નથી. ઘણા બધા ભગવદ્ ગીતા વાંચે છે, બરાબર, આખી લાઈફ જતી રહે છે, પણ એને ભગવદ્ ગીતાનો સાર સમજાતો નથી, અથવા તો પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારી નથી શકતા. શું કામ? બરાબર. કારણ કે ભગવાનની કૃપા છે ભગવાનના ભક્તો થ્રુ આવે છે. ઘણા બધા મંદિરે જાય, ભગવાનના ભક્તોને કહેવાય કે પગે ના લાગે, સીધા જાય ભગવાન પાસે, પગે લાગે આ રીતના ઉભા નમે પણ નહીં, ઘણી વાર નમે પણ નહીં, આ રીતના ઉભા પગે લાગે ને પાછા નીકળી જાય. બરાબર. તો ભગવાનના ભક્તોની કૃપા છે એ બહુ જરૂરી છે. કારણ કે ભગવાનને ગમે, ભક્તના તમે વખાણ કરો, ભગવાનને ગમે. અર્જુનજીને આપણે ગ્લોરીફાય કરીએ, બરાબર, ભગવાનને ખૂબ ગમે. તમે જો બાકી તો મહાભારતનું યુદ્ધ છે, ભગવાનજી, બરાબર, કૃષ્ણજી 1 સેકન્ડમાં પૂરું કરી શકે. શું કામ? અર્જુનજીને યશ અપાવે છે, ભગવાનને ગમે છે. તો ભૌતિક જગતની અંદર પણ તમે જોવો ને, બરાબર, કોઈ આપણને કહેવાય કે મારી પાસે કોઈ પેશન્ટ આવે, ઘણા બધા ઓળખાણ લઈને આવે કે ભાઈ જો તમારું જૂનું પેશન્ટ હતું, તમે આને ઓળખો છો ને, કંઈક ડિસ્કાઉન્ટ કરી દેજો. બરાબર. તો આપણે કોઈ નેતાને મળવા જઈએ, PM ને મળવા જઈએ, તો જનરલી આપણે એને નીચે કોઈક અધિકારીને પેલા એપ્રોચ કરીએ, બરાબર, કે ભાઈ કંઈક સેટિંગ કરો મળવાનું, કંઈક ગોઠવી દો, કઈ રીતના થાય એમ છે સાહેબ, ક્યારે ફ્રી થાય એમ છે. બરાબર. તો જનરલી રસ્તો છે એ સેવક થ્રુ જાય છે. તમે આપણા બધા મંદિરમાં જાઓ તો ત્યાં પંચતત્વ હોય છે, સડ ગોસ્વામી હોય છે, બરાબર, શિલા પ્રભુપાદની પ્રતિમા હોય છે. શું કામ હોય છે? બરાબર. કારણ કે ભગવાનની કૃપા છે ભક્તો થ્રુ આવે છે. બરાબર. એક ભગવાન સાથે કનેક્શન થઈ શકે ને. બરાબર. તમે આપણે કહેવાય નૃગ રાજાની સરસ મજાની આપણે વાર્તા જોઈ હતી, બરાબર, ભાગવતમનો પાઠ જોયો તો નૃગ રાજાનો. તો નૃગ રાજા માટે ભગવાન સ્વયં આવેલા હતા, સાક્ષાત એનો ઉદ્ધાર કરવા માટે. કઈ રીતના આવ્યા હતા? શું કામ આવ્યા હતા? તો કે નૃગ રાજા જયારે ગાયોનું કહેવાય બ્રાહ્મણોને દાન કરતા હતા, તો એમાંથી એક બ્રાહ્મણે એવું કીધું કે અમારે ગાયો નથી જોતી, તમે રાધા કૃષ્ણનું મંદિર બનાવી આપો અને ગીતા ભાગવતમની પ્રતો અમને પ્રિન્ટ કરાવી આપો, મતલબ લખાવી આપો. બરાબર. તો ત્યારે નૃગ રાજા કરાવી આપે છે અને પછી એમને ભક્તો આશીર્વાદ આપે છે. ભક્તો ખુશ થાય છે ભગવાનના અને કહે છે કે એક દિવસ કૃષ્ણજી તમને સાક્ષાત દર્શન આપશે. તો ભક્તો બોલે છે તો ભગવાન છે એ શબ્દ સહ પાડે છે. ભક્તોએ કહી દીધું કે દર્શન આપશે, ભગવાનને આવવું પડે. બરાબર. એટલે ખૂબ જરૂરી છે. બરાબર. પછી આ તમારો હેન્ડરેસ ડાઉન કરજો ને પાર્થ પ્રભુ. તો પૂર્ણ પુરુષોત્તમ, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારા ઐશ્વર્યને જો, સેંકડો હજારો પ્રકારના દેવી તથા વિવિધ વર્ણોવાળા રૂપોને જો. હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે હમણાં જ મારા આ દેહમાં જો. તારા બધા ડાઉટ હું ક્લિયર કરી દઈશ. તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય તે સર્વ ઇન ફ્યુચર, ભગવાન છે ફ્યુચર પણ બતાવે છે. બરાબર. આખું મહાભારતનું ફ્યુચર ત્યાં બતાવી દેશે. તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. અહીં એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું સંપૂર્ણપણે અવસ્થિત છે. સ્થાવર અને જંગમ, બરાબર, બધું. પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં. ભગવાન કહે છે ભૌતિક ઇન્દ્રિયોથી નહીં જોઈ શકીએ, કારણ કે ભૌતિક ઇન્દ્રિયોથી આપણે ભૌતિક વસ્તુ જોઈ શકીએ. આપણી ઇન્દ્રિયો છે પંચમહાભૂતની બનેલી છે, આપણે દિવ્ય વસ્તુ ના જોઈ શકીએ. બરાબર. તો દિવ્ય જોવા માટે દિવ્ય નેત્રો જોઈએ, તો ભગવાન કે હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. બરાબર. આપણે અત્યારે મૂવીમાં જઈએ
તો ઘણા મૂવી 3D, હવે તો 4D 5D નો જમાનો છે, તો ઓલા કહેવાય કે ગ્લાસ વગર ના જોઈ શકીએ. આમ તો બહુ સામાન્ય થઈ ગયું, અને ગ્લાસ વગર આપણે મૂવી ના જોઈ શકીએ ને, બરાબર. તો એના જેવી વસ્તુ છે કે દિવ્ય દ્રષ્ટિ વગર આપણે ભગવાનની દિવ્ય સ્વરૂપ જોઈ શકતા નથી. સંજય ઉવાચ એવમ ઉક્ત્વા તતો રાજન મહાયોગેશ્વરો હરિ. શું કે છે સંજય? મહાયોગેશ્વરો હરિ, બરાબર, ભગવાનનું ગુણગાન ગાય છે, મહાયોગેશ્વરો હરિ. તો આના ઉપરથી એક વસ્તુ એ પણ ખબર પડે કે સંજયજી છે એ પણ ભગવાનના ભક્ત છે, બરાબર. તો કોઈ સંજયજીને નીચા કહેવાય કે ચિત્રે કે એ તો એમની સાથે હતા, બરાબર, પણ એ ભગવાનના ભક્ત હતા, બરાબર. આગળ પણ 18મા અધ્યાયનો છેલ્લો શ્લોક, બરાબર, આમ કહેવાય કે અદ્ભુત સ્તુતિ જેવો શ્લોક છે, બરાબર. કોણ બોલે છે? સંજયજી બોલે છે. દર્શયામાસ પાર્થાય પરમમ રૂપમેશ્વરમ. સંજયજી બોલે છે કે હે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાન એ ભગવાને અર્જુને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું, બરાબર. તો અહીંયા રાજન પણ કે છે, એટલે કહેવાય ધૃતરાષ્ટ્રને પણ ખોટું ના લાગે. અને મહાયોગેશ્વરો હરિ એ તો દર્શાવે છે કે ભગવાનના શાશ્વત ભક્ત છે. તમે બાજુનો ફોટો જોવો, એમાં ધૃતરાષ્ટ્રના તમે હાવભાવ જોવો, બરાબર, કેવા જાણે મોઢું ખુલી ગયું છે, આજા ગગડી ગયા છે. સંજયે કીધું કે હવે તો વિશ્વરૂપના દર્શન કરાવે, ધૃતરાષ્ટ્ર કે મૈરા આવે. અત્યાર સુધી ધૃતરાષ્ટ્રને શું હતું કે ભાઈ હું તો સમ્રાટ છું, મારી પાસે તો આટલી સેના છે, બરાબર, હું કહું એમ જ થાય, બરાબર, મારી પાસે તો દ્રોણ છે, મારી પાસે ભીષ્મ છે, મારી પાસે કર્ણ જેવા યોદ્ધાઓ છે, અને કઈ ચિંતા કરવાની જરૂર નથી, યુદ્ધ તો હું આમ કહેવાય કે જીતી જઈશ. પણ હવે એના એક્સપ્રેશન છે એ બગડે છે, કારણ કે ભગવાનનું વિરાટ સ્વરૂપ બતાવવાની વાત કરે છે સંજય, અને તરત જ એને હાજા ગગડી જાય છે, બરાબર. તો અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર, બરાબર, તો અસંખ્ય નેત્ર, અસંખ્ય મુખ તથા અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ સંજયજી અને ધૃતરાષ્ટ્રજી ક્યાં બેઠા છે? કોણ કહેશે મને? હરે કૃષ્ણ. સંજયજી અને ધૃતરાષ્ટ્રજી ક્યાં બેઠા છે? હું કોઈક આ બેચમાંથી કોઈને પૂછું. બોલો અમૂલ પટેલ પ્રભુ, તમારું નામ પેલા છે મારા લિસ્ટમાં. બોલો અમૂલ પ્રભુ, ક્યાં બેઠા છે? સંજયજી અને હસ્તિનાપુરમાં. યસ, એક્ઝેક્ટલી, હસ્તિનાપુર. અત્યારનું આપણે દિલ્હી કહીએ ત્યાં. અને યુદ્ધ ચાલતું હતું ક્યાં? યુદ્ધ ક્યાં ચાલતું હતું? કુરુક્ષેત્રમાં. યસ, તો ત્યાં બેઠા બેઠા જોઈ શકતા હતા ને સંજયજી, બરાબર. તો અને શું કામ જોઈ શકતા હતા સંજયજી? ચાલો એ પ્રશ્નનો પણ જવાબ આપી દો. શું કામ જોઈ શકતા હતા? દિવ્ય દ્રષ્ટિ હતી ને. દિવ્ય દ્રષ્ટિ હતી. ઓકે, કોને આપેલી હતી? એમને દિવ્ય દ્રષ્ટિ કોને આપી? વેદવ્યાસજી. વેદવ્યાસજી કોણ હતા? વેદવ્યાસજી, વેદવ્યાસજી કોણ છે? એમના ગુરુ. તો છે જ. રચયિતા મહાભારતના. બરાબર, ભગવાનનો સાહિત્યિક અવતાર. હા, કૃષ્ણનો અવતાર. ભગવાનનો, યસ, ભગવાનનો સાહિત્યિક અવતાર છે. અવતાર છે. વેદવ્યાસજી છે એ ભગવાનનો સાહિત્યિક અવતાર કહેવાય છે. 4 વેદો, 18 પુરાણો, 108 ઉપનિષદો ની રચના કરનાર કોણ? વેદવ્યાસજી. કારણ કે એ ભગવાનનો સાહિત્યિક અવતાર કહેવામાં આવે છે, એટલા માટે. તો સંજયજી ત્યાં બેઠા બેઠા, હસ્તિનાપુરમાં બેઠા બેઠા ત્યાં જોઈ શકે. હવે આપણે ટીવી ની શોધ આપણે હમણાં કરી, બરાબર. આપણે ટીવી, સામાન્ય ટીવી ની શોધ કરતા કરતા આપણે કહેવાય ને કે 20મી સદી સુધી ટીવી ની શોધ નહોતી થઈ, તો આપણે ઓલમોસ્ટ 2000 વર્ષ નીકળી ગયા. તો આ તો 5000 વર્ષ પહેલા લાઈવ ડેમોન્સ્ટ્રેશન, ઓડિયો વિઝ્યુઅલ, બરાબર, એક સેકન્ડનું. તો ત્યારે કોઈ એમ કે ભાઈ આવું થાય, તો બધા એમ કે આ તો મિથ છે, તમારું શાસ્ત્ર ખોટું છે, આવું થોડું હોય, લાઈવ થોડું જોઈ શકાય, બરાબર. પણ હવે ટીવી આવી ગયું, આપણે અહીંયા બેઠા બેઠા અમેરિકામાં શું થાય છે જોઈ શકીએ છીએ ને, લાઈવ જોઈ શકીએ છીએ. પછી રેડિયો આવી ગયા. એ સમયે આપણે આકાશવાણી થતી હતી, આપણા શાસ્ત્રોમાં લખેલું છે, બરાબર. કોઈ એમ કે ભાઈ તો હવામાં વાતું છે, આકાશવાણી થોડી થાય છે ને અત્યારે રેડિયો, બરાબર. અહીંથી અમેરિકામાં બેઠા બેઠા ત્યાંના આપણે સંદેશાઓ સાંભળી શકીએ છીએ ને, બરાબર. તો કેટલું એડવાન્સ હતું, તમે વિચાર કરો કે એ સમયની ટેકનોલોજી કેટલી એડવાન્સ હશે, બરાબર. બીજું, એ સમયે ભગવાન શ્રીરામ કહેવાય કે વિમાનમાં કહેવાય પાછા આવ્યા હતા. કંદર્પ ઋષિ પાસે વિમાન હતું, બરાબર. પછી ચિત્રકેતુ મહારાજ પાસે ભવ્ય વિમાન હતું.
શ્રીમદ ભાગવતમ ની અંદર કંદર્પ ઋષિનું વિમાન છે એમનો ઉલ્લેખ આવે છે. તમે વાંચો તો તમને એમ થાય કે આખી નગરી છે વિમાન ની અંદર, આપણા જેવા વિમાન નહીં. પ્રભુપાદ તો ક્લિયરલી કે આપણે જે ઉડાડીએ છીએ ને તો ટીનના ડબ્બા છે, એને વિમાન કહેવાય જ નહીં, ટીનના ડબ્બા છે. બરાબર. અરે કેટલો જે ભાગવતમાં તમે વાંચો તો વિમાનનો ઉલ્લેખ છે. બરાબર. તો આટલું બધું આપણે આગળ હતા, એડવાન્સ હતા. તો કઈ રીતના એડવાન્સ હતા? કારણ કે આપણે આધ્યાત્મિક આપણો વિકાસ એટલો હતો. બરાબર. અત્યારે આપણો આધ્યાત્મિક વિકાસ કળિયુગમાં નથી, એટલે આપણે આટલા પાછળ છીએ. તો સંજય બોલ્યા, હે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને એમનું પોતાનું વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. બરાબર. વિશ્વરૂપનું દર્શન કરાવે છે. અર્જુનને તે વિશ્વરૂપમાં શું જોયું? અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું, અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું. તે દેવી માળાઓ વસ્ત્રોથી શોભતું હતું અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. સુગંધ પણ આવતી હતી. બરાબર. હવે અત્યારે તો આપણે જનરલી 3D 5D 7D મૂવી જોઈએ, પણ આ કયું? આ તો ટ્રિલિયન ડી છે. જ્યાં જોવો ત્યાં ભગવાન, જ્યાં જોવો ત્યાં, કોઈ લિમિટ જ નથી. અને ભગવાને જે લેપ કરેલો છે, બરાબર, દિવ્ય ઔષધિઓ, એની સુગંધ પણ આવે છે. બધું જ તો આખું કહેવાય કે ટ્રિલિયન ડી. બરાબર. અનેક સુગંધી દ્રવ્યોનો વિલેપન વાળું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વ વ્યાપક હતું. એવું નહીં કે એક જ જગ્યાએ સામે એક સ્ક્રીન દેખાય છે એમાં જોવો, એવું નહીં, ગમે ત્યાં જોવો, ઉપર નીચે આજુબાજુ સર્વ વ્યાપક. બરાબર. આકાશમાં જો હજારો સૂર્ય એક સમયે એક સાથે ઉદય પામે અને એનો જે પ્રકાશ કદાચ અહીંયા હજી એમ કે છે કે કદાચ મે બી પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દિવ્યાન તેજ સમાન થઈ શકે. હવે આપણે ઉનાળામાં નીકળીએ, એક સૂરજ હોય તો આપણે આમ નથી જોઈ શકતા, તરત આપણે આમ કરવું પડે, કાવલું બાંધવું પડે ને આપણે જોઈ ના શકીએ, ઇમ્પોસિબલ. હજારો સૂર્યની વાત થઈ છે અને એ પણ કદાચ, બરાબર, કમ્પેરિઝન કરે છે અર્જુનજી કે કદાચ. બરાબર. તો તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં અનેક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન થાય છે. બરાબર. અર્જુનજીના લક્ષણો શું થાય છે? અર્જુનજી ત્યારે મૂંઝાઈ જાય છે, આશ્ચર્યચકિત થઈ જાય છે, તેમજ રોમાંચિત થયેલા અર્જુનને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવે છે, હાથ જોડીને પરમેશ્વરની સ્તુતિ કરે છે. કોણ સ્તુતિ ના કરે? આટલું વિરાટ સ્વરૂપ બતાવે ભગવાન. બરાબર. કોણ આશ્ચર્ય ના પામે? કોને રોમાંચ ના થાય? કોણ સ્તુતિ ના કરે? બરાબર. સ્તુતિ કરે છે. પણ સ્તુતિ પણ કોણ કરી શકે? આધ્યાત્મિક પ્રગતિ હોય, ભગવાનના શાશ્વત ભક્તો હોય તો આપણે સ્તુતિ કરીએ. બરાબર, કરી શકીએ. તો આના ઉપરથી આપણે એ પણ શીખીએ કે કદાચ આપણી આધ્યાત્મિક પ્રગતિ એટલી ના થઈ હોય, આપણે એટલા સ્પિરિચ્યુઅલી અપલિફ્ટેડ ના હોય, તો આપણે શું કરવું જોઈએ? તો આપણે ઓલરેડી જે ભગવાનના શાશ્વત ભક્તો છે એમની જે સ્તુતિ છે ભાગવતમની અંદર ખૂબ સરસ છે. ભીષ્મદેવની છે, બરાબર, પછી કુંતી દેવીની છે સ્તુતિ, બ્રહ્માજીની સ્તુતિ છે, ખૂબ અદ્ભુત સ્તુતિઓ છે. તો આપણે આ સ્તુતિઓ છે એ દોહરાવી શકીએ, રિપીટ કરી શકીએ, વાંચી શકીએ, કારણ કે આ ઓથોરાઇઝ્ડ કહેવાય. આપણે નથી કહેતા ઓથોરાઇઝ્ડ ડીલર, બરાબર, કે ભાઈ મારો આ જ કરી શકે. તો એ ઓથોરાઇઝ્ડ છે, ભગવાનની સ્તુતિ કરવા માટે ઓથોરાઇઝ્ડ છે. બરાબર. તો નથી કહેતા કે આપણે ચૈતન્ય મહાપ્રભુ છે એમને શિષ્ટાષ્ટકમ આપ્યું છે. અમે રોજ સવારે મંગળા આરતી કરીએ અને છેલ્લે શિષ્ટાષ્ટકમ નો પાઠ કરીએ. ચેતો દર્પણ માર્જનમ ભવ મહાદાવાગ્નિ નિર્વાપણમ. ચેતો દર્પણ માર્જનમ શું કરે? ભગવાનની સ્તુતિથી શું થાય? આપણું મન છે, આપણી જે ચેતનાઓ છે એ બરાબર એને માર્જનમ વોશિંગ થાય, એની સફાઈ થાય. તો આજે બરાબર ભવ દાવાગ્નિ નિર્વાપણમ, તો આ જે ભવસાગરની જે દાવાનળ છે એમાંથી આપણે બહાર નીકળી શકીએ. દાવાનળ તમને ખબર છે ને કેટલો અઘરો દાવાનળ હોય? જંગલની અંદર દાવાનળ લાગે તો કહેવાય કે હજારો ગેલન પાણી નાખો તો પણ બુજાય નહીં, મોટા ભાગે આપમેળે જ બુજાતું હોય છે. અત્યારે તો ફોરેન ની અંદર પ્લેન થી ઘણા બધા કેમિકલ નાખે અને પાણી નાખીને ઘણું બધું કરે. બરાબર. છતાં ઘણા બધા પક્ષીઓ, ઘણા બધા વૃક્ષોનું એ દાવાનળની અંદર નિકંદન નીકળી જાય છે. બરાબર. તો દાવાનળમાંથી બહાર નીકળવાનો ભગવાન આપણને માર્ગ બતાવે છે. શું એ માર્ગ છે? તો કે શુદ્ધ ભક્તિ. બરાબર. અને શુદ્ધ ભક્ત જે ઓલરેડી છે એમની જે પ્રાર્થના હોય, એમની જે સ્તુતિ છે એને રિપીટ કરવી. કારણ કે આપણી એટલી શક્તિ જ નથી કે આપણે ભગવાન માટે કોઈ નવી સ્તુતિ લઈને આવી શકીએ. બરાબર. શ્રીલા પ્રભુપાદ ઘણી બધી લખેલી છે, વાંચી શકીએ આપણે. બરાબર.
આપણે તમે રોજ સવારે મંગળા આરતીમાં જાઓ તો શરૂઆત જે છે મંગળા આરતી આ રીતના થાય, સરસ મજાની. સંસાર દાવા નલલીઢ લોકા ત્રણાય કારુણ્ય ઘના ઘનત્વમ. સંસાર દાવા નળ છે, ભગવાન કે છે, આપણે જોઈ ગયું સંસાર દુઃખાલયમ, દુઃખાલયમ છે. પણ આપણને એમ ક્યાંય તો એ હોટેલ છે, મજા કરો, એન્જોય કરો, આના પછી કઈ છે નહીં, આનંદ કરો. પણ ભગવાન કે છે કે આ તો દુઃખાલયમ છે, બરાબર. પણ આપણે ભગવાનનું માનવું નથી. તો આ જે સ્તુતિ છે સંસાર દાવા, બરાબર, જે આરતી છે એ કોને લખેલી છે? વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોર, બરાબર, આપણા ગુરુના ગુરુના ગુરુ છે, એમને લખેલી છે. અને એમ એ આપણને ગેરંટી આપે છે કે જો તમે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠો, ભગવાનના મંદિરે જાઓ અને જો આ આરતી તમે ગાઓ, બરાબર, તો એ ગેરંટી આપે છે કે મૃત્યુ પછી તમને તરત જ, બરાબર, ધામની પ્રાપ્તિ થાય, તરત જ. અને તમારી આધ્યાત્મિક કહેવાય પ્રગતિ કૂદકે ને ભૂસકે વધે, આવું લખે છે. કારણ કે ભક્તને ખબર હોય ને, કારણ કે ભક્તનો જનરલી જન્મ અવતરણ એટલા માટે જ થતું હોય કે એક હજારો બીજી આત્માઓને સાથે લઈ અને ભગવાનના ધામમાં લઈ જાય. ભક્તો એટલે જ આવે ને, બરાબર, કારણ કે ભગવાનના શાશ્વત પાર્ષદો હોય છે. જ્યારે એ જન્મ લઈ મનુષ્ય શરીર લઈને પૃથ્વી ઉપર આવે, શું કામ આવે છે? કે હજારો એવી આત્માઓ છે કે જેને ભગવાન પ્રત્યે ઇન્ટરેસ્ટ છે, ભગવાનમાં રસ છે, ભગવાન સાથે પ્રેમ કરે, એ બધાને લઈ અને ભગવાનના ચરણોમાં લઈ જાય, બરાબર, અને શાશ્વત શાંતિ આપી શકે, બરાબર. એટલે હું તમને કહું વારંવાર કે મંગળા આરતી એટેન્ડ કરો, તમે જપ કરો, બરાબર. તો આ સ્તુતિઓનું આપણે હજારો વર્ષો સુધી આસ્વાદન કરી શકીએ. અર્જુને કહ્યું, હે ભગવાન, હે કૃષ્ણ, હું આપના દેહમાં સર્વદેવોને, અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ શકું છું. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તેમજ શિવજીને તથા સર્વસ્ત્ર ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઉં છું. બ્રહ્માજી પણ દેખાય છે, શિવજી પણ છે. આપણે જોયું, બરાબર, બહુ પેલા મેં તમને કીધું કે શ્રી કૃષ્ણ છે એ અવતાર પણ છે અને અવતારી પણ છે. આ જાણવું બહુ જરૂરી છે. ચોથો અધ્યાય, જન્મ કર્મ ચમે દિવ્યમ યો એવમ યો વેતિ તત્વતઃ, બરાબર. પુનર્જન્મ ન વિદ્યતિ, પુનર્જન્મ ના થાય, જન્મ કર્મ ભગવાનના દિવ્ય છે, આપણે જાણવું પડે. કૃષ્ણ ભગવાન છે એ અવતારી છે અને એનો અવતાર પણ છે, એટલે ભગવાન છે એ આદિ છે, બરાબર. તો આગળ કે છે કે હે જગન્નાથ, હે વિશ્વરૂપ, જો કેટલી સરસ ઉપમા આપે છે. હું આપના દેહમાં અનેક અનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું કે જે સર્વત્ર વ્યાપ છે, જે અંતવિહીન છે, બરાબર. આપમાં ન અંત દેખાય છે, ન મધ્ય છે, ન આદિ છે. આપના સ્વરૂપને તેના તેજોમય પ્રકાશના કારણે દર્શન કરવું દુષ્કર છે. વિચાર કરો, અર્જુન છે ભગવાનના શાશ્વત ભક્ત છે, દિવ્ય દ્રષ્ટિ પણ આપેલી છે, છતાં ભગવાનના પ્રિય સખા પણ છે, છતાં એને આ દર્શન કરવું દુષ્કર છે. આપણા માટે કેવું થાય? કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રથી વિભૂષિત એવા તેજસ્વી સ્વરૂપનું હું દર્શન કરું છું, બરાબર. તો જો અમારા પાર્થ પ્રભુએ તરત લિંક મોકલી દે ફટ કરતી કે આવો મંગળા આરતીમાં, લઈ જવાના છે તમને બધાને સાથે, અને મારે પણ જવાનું છે, બરાબર. તમારા બધાના સંગના કારણે આપણે બધા એક સાથે જઈ શકીશું. કોઈની ભક્તિ એકલા થઈ શકે ને, આપણે એટલા બધા તપસ્વી નથી, એટલા બધા સ્પિરિચ્યુઅલ અપલિફ્ટેડ નથી કે આપણે એકલા ભક્તિ કરી શકીએ નરસિંહ મહેતાની જેમ. આપણે સંઘ જોઈએ, કળિયુગની અંદર સંઘ જોઈએ, બધી વસ્તુમાં સંઘ જોઈએ, બરાબર. પ્રભુ, બોલો, આજે બોલો. આપણી સાથે મુકેશ સાધુ પ્રભુજી છે. એમણે હા, આજે હા. સવારે મંગળા આરતીના સમયમાં એક સાથે કન્ટિન્યુઅસ 16 માળાના રાઉન્ડ કર્યા છે. વાહ વાહ વાહ, હરી બોલ. ખૂબ સરસ મુકેશ પ્રભુ, ખૂબ મને આનંદ થાય. આવા મને ન્યૂઝ મળે ને કોઈ કે 16 રાઉન્ડ પૂરા કર્યા છે. કાલ મંદીપ પ્રભુનો મને મેસેજ હતો કે પ્રભુ મેં ખાલી દૂધ અને કેળા અને થોડું ડ્રાયફ્રૂટ ખાઈને એકાદશી કરી. જાણીને ખૂબ આનંદ થાય કે વાહ, ભગવાન પ્રત્યેનો પ્રેમ છે એ. બાકી જનરલી એટલું ઈઝી નથી જ્યાં સુધી ભગવાન સાથે પ્રેમથી તમે ના જોડાવ ને. આ બધું એટલું ઈઝીલી થઈ શકે નહીં. એમનું ફેમિલી પણ પ્રભુ એમનું ફેમિલી પણ તમારી જેમ છે. એમના સન છે નિલય પ્રભુ, એ પણ ડેઈલી એક રાઉન્ડ માળા કરે છે અને ભગવાનને ભોગ ધરાવીને પ્રસાદ લે છે. વાહ વાહ વાહ, ખૂબ સરસ. પ્રસાદમાં તો મેજિક છે, પ્રભુપાદ કહે છે ક્લિયરલી મેજિક છે. પરાયને ખવડાવો. હું તો એમ કહું છું કે ન ખાતા હોય ને એને તમે રોટલીના 4 કટકા કરીને એક કટકો એની ડીશમાં મૂકી જ દો, કીધા વગર. કારણ કે મેજિક છે. જશે અંદર, શુદ્ધિ થશે, ભગવાન પ્રત્યે પ્રેમ જાગશે. આપણા પરિવારના સભ્યો છે, આપણી જવાબદારી છે કે એને સ્પિરિચ્યુઅલી આપણે આગળ લઈ જઈએ.
ભૌતિક જગતમાં તો આપણે એને આગળ લઈ જવા માટે ઘણા સપોર્ટ કરીએ જ છીએ ને, બરાબર. તો સ્પિરિચ્યુઅલી અપલિફ્ટેડ કરવા માટે પણ આપણે મહેનત કરવી જોઈએ, બરાબર. તો આની પહેલા આપણે જોયું તો ભગવાનના એક ભક્ત છે, પ્રાર્થના કરી શકતા નથી અને પછી પાછળથી પ્રાર્થના કરી શકે છે. કોણ છે? કોણ કહેશે મને? હેન્ડ રેઝ કરવો જોઈએ. ચલો, એક તો પૂનમ માતાજી હેન્ડ રેઝ કર્યો છે, ડોક્ટર દીપ્તિ પંડ્યા, બોલો બોલો, કોણ છે? પરેશ શાહ પ્રભુ, ઓકે. આરતી મેવાડા માતાજી, બોલો તમે. ચલો આરતી માતાજી, કારણ કે પરેશ પ્રભુને તો ખ્યાલ છે જ. હા આરતી માતાજી, બોલો બોલો. કોણ હે ભક્ત? યસ, એક્ઝેક્ટલી, ધ્રુવ મહારાજ છે. શંખ અડાડે છે ભગવાન, તરત જ કહેવાય વાચા ફૂટે છે અને એકદમ સરસ મજાનું, બરાબર, ભગવાનની સ્તુતિ કરે છે અને બધું ભૂલી જાય છે. જે કારણસર એને એટલું તપ કર્યું છે બધું ભૂલી જાય છે. સ્તુતિ કરવા માટે ભગવાન એમ્પાવર કરે ને. એમ્પાવર એટલે ખબર ને તમને, કે ધારો કે ન્યાયાધીશ હોય, બરાબર, એના લેટર ઉપર સિક્કો મારીને કોઈને પણ મોકલી દે કે જાઓ, બરાબર. પછી કોઈ સામાન્ય માણસ પણ આપણી ઘરે સમન્સ લઈને આવે, આપણે જવું પડે, કારણ કે સાક્ષાત કહેવાય ન્યાયાધીશ આવી ગયા, એવું સમજવું પડે, બરાબર. પછી સામાન્ય કોન્સ્ટેબલ કેમ ના લઈને આવતો હોય? તો એમ્પાવર કરેલા ભક્તો છે, બરાબર. તો સ્તુતિ કરવા માટેના જે ભક્તો છે ભગવાને પોતે એમ્પાવર કરેલા છે. આપ જ પરમ આદ્ય જ્ઞેય વસ્તુ છો. જ્ઞેય એટલે સૌથી જાણવા માટે આપ જ છો. ભગવદ્ ગીતા સિવાય બીજું કોઈ જ્ઞાન શાશ્વત છે જ નહીં. શું કામ હું કહું છું? કારણ કે ક્લિયરલી કે છે કે આપ જ જ્ઞેય છો. ભગવદ્ ગીતા જાણીને શું કરશું? ભગવાનને જાણશું. તો ક્લિયરલી કે છે અર્જુનજી કે આપ જ જ્ઞેય વસ્તુ છો. હરે કૃષ્ણ. ડિસ્ટર્બન્સ આવે છે પાર્થ પ્રભુ. અચ્છા, લાલજી મહારાજ છે આજે. ઓકે. તો આપ જ જ્ઞેય વસ્તુ છો. આપ જ આ સમગ્ર બ્રહ્માંડના પરમ આધાર છો, આશ્રય છો. આપણે જોયું કઈ ઓટોમેટિક છે નહીં. આપ જ અવ્યય છો. વારંવાર આપણે જોઈએ છે ભગવાનના શરીરનો વ્યય થતો નથી. પુરાણ પુરુષ છો. આપણે વારંવાર જોઈએ છે કે આ ભગવાન આદિ છે, બધું જાણે છે. આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. સનાતન ધર્મ, સનાતન ધર્મ એટલે શું? તો કે આપણે ભગવાનના નિત્ય પાર્ષદ છીએ, શાશ્વત સેવક છીએ અને આપણે ભગવાનના અંશ છે. તો અંશે હંમેશા પૂર્ણની સેવા કરવી જોઈએ, બરાબર. આપણે અંશ છીએ, ભગવાન છે પૂર્ણ છે, તો અંશે શું કરવું જોઈએ? પૂર્ણની સેવા કરવી જોઈએ. આ સનાતન ધર્મ. સનાતન ધર્મ એટલે બીજું કઈ નથી, બરાબર. તો એના પાલક છે, બરાબર. તો આપ આદિ, આપ મધ્ય, આપ અંતથી રહિત છો. આપનું યશ અનંત છે. ભગવાનનું યશ અનંત છે. ભગવાન તો રણની અંદર રણ છોડીને ભાગી જાય ને મંદિર બની જાય, બરાબર. રાજા રણછોડરાય મંદિરમાં કોણ બેઠા છે? તો કે રાજા રણછોડરાય. કારણ કે ભગવાનનું યશ અનંત છે. તો રણ છોડે તોય મંદિર બને, બરાબર. જરાસંઘ છે 17 વખત બધાને અલગ અલગ લઈ આવે છે. ભગવાન કે લઈ આવ. દર વખતે બધાને માર નાખે, જરાસંઘને છોડી દે. કારણ કે ઓલા બધા નહીતર એકવાર માર નાખે બીજાને લઈ આવે નહીં ને. એટલે ઓલો દર વખતે બધાને પકડીને લઈ આવે ને ભગવાન બધાને માર નાખે. પણ 18મી વખત બ્રાહ્મણોને લઈને આવે. એટલે ભગવાન કે ચાલો પ્લાન ચેન્જ. ભગવાન રણછોડ ચલો ભાગે છે, બરાબર. ભગવાનની લીલા છે ને. બીજા બધા દુષ્ટોને મારવા માટે ભગવાનની લીલા છે. તો ભગવાનનો યશ અનંત છે. ભગવાન માખણ ચોર કરે, માખણની ચોરી કરે અને માખણ ચોરીના અત્યારે ગીત ગાય, બરાબર. અને બધા લાખોપતિ થઈ જાય છે. મૈયા મેરો મેં નહીં માખન ખાયો, આવા ગીત ગાઈને લાખોપતિ છે. ભગવાનનો યશ અનંત છે. આપણે ચોરી કરી ને આપણે કોઈ ગીત ગાય તો બરાબર. એટલે આપની અસંખ્ય ભુજાઓ છે અને સૂર્ય તથા ચંદ્રમાં આપની આંખો છે, બરાબર. સૂર્ય અને ચંદ્ર આપની આંખો છે, બરાબર. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળે તો તથા આપના તેજથી આ સમગ્ર સંપૂર્ણ બ્રહ્માંડ તપતું જોઈ રહ્યો છું. ભગવાનનું તેજ કેટલું છે? હજારો સૂર્ય. આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ, સર્વલોક. આપણે જોઈ ગયા ગોલોક ચાર્ટ ની અંદર, આપણી ઉપર 6 લોક, આપણી નીચે 7 લોક. એ ભૌતિક જગત, પછી શિવજીનું લોક, માતાજીનું લોક, પછી કહેવાય કે અયોધ્યા, પછી આખું ભૌતિક જગત પૂર્ણ થાય અને આધ્યાત્મિક જગત ગોલોક, તો કે સર્વલોક તેમજ વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. હે મહાત્મા, આપના વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોકો ભયભીત છે. દેવોના સમસ્ત સમૂહો આપના શરણે આવી રહ્યા છે. દેવોના સમસ્ત જે કહેવાય કે સમૂહો છે ક્યાં આવે છે? આપના શરણે આવે છે, આપનામાં પ્રવેશી રહ્યા છે. તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડીને આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ તથા સિદ્ધોના, બરાબર, ભક્તો શું કે છે? કલ્યાણ થાઓ, કલ્યાણ થાઓ, કલ્યાણ થાઓ. વૈદિક મંત્રોના ગાન વડે આપની બધા સ્તુતિ કરવા માંડે છે. બધા ભયભીત છે, બરાબર. તો વિશ્વરૂપ કોને કોને જોયું? સંજયજીએ જોયું અને અમુક ઉચ્ચ લોક,
બરાબર, કારણ કે અમુક દેવી દેવતા હોય છે હાથ જોડીને ઉભા છે, એટલે એમને પણ જોયું. ઉચ્ચ લોક બરાબર, જે ધારો કે સત્યલોક છે આપણે જોયું, તો ઉચ્ચ લોકમાં જે હતા દેવી દેવતાઓ એને પણ આ વિશ્વરૂપનું દર્શન કર્યું હતું. બરાબર. તો ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ આ બધા કોણ હતા? ભીષ્મ, દ્રોણ બરાબર મહારથીઓ, તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોથી પ્રવેશ કરી રહ્યા છે. બરાબર, ભગવાનમાં બધા પ્રવેશ કરે. એમના કેટલાકના મસ્તકો તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ બરાબર ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. જેવી રીતે નદીઓનું નીર બરાબર અનેક નદીઓનું નીર છે સમુદ્રમાં પ્રવેશ કરે છે, તેવી જ રીતે સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. બરાબર, ભગવાને બતાવી દીધું ક્લિયરલી કે ચિંતા ના કર, ઓલરેડી બધાને મારી નાખ્યા. તું લડ, ઉભો થા અને યુદ્ધ કર, બધાને મેં તો દાંતોની વચ્ચે ચૂર્ણિત કરી દીધા છે. છતાં આવા સમયે પણ તમે બાજુનો ફોટો જુઓ, ભગવાનના ભક્તોએ બનાવેલા ફોટો કેટલા સુંદર હોય છે. ભગવાન સ્મિત આપે છે, છતાં અર્જુન છે ભયભીત છે. બરાબર, સમુદ્રોની અંદર બધી નદીઓ કહેવાય ભેગી થાય ધસમસતા પ્રવાહમાં, એમ બધા યોદ્ધાઓ બરાબર તમે બાજુના ફોટામાં જો, બધા યોદ્ધાઓ છે મુખમાં પ્રવેશ કરે છે ભગવાનના ફોટામાં. બરાબર, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. તો અહીંયા આપણે કાળનો એક અલગ એંગલ જોઈશું. આની પહેલા આપણે કાળ જોઈ ગયા. બરાબર, પણ એ આપણે જનરલી છઠ્ઠા અધ્યાયમાં લીધું હતું. આમ જનરલી ચોથા અધ્યાયનો પાઠ હતો, પણ આપણે છઠ્ઠા અધ્યાયમાં કવર કર્યો હતો કાળ. બરાબર, કે એમાં આપણે બ્રહ્માજીનું જે આયુષ્ય છે એની સાપેક્ષમાં આપણે જોયું હતું. કળિયુગ છે, સતયુગ છે, કેટલી અવધિ છે, 4,32,000 નો કળિયુગ છે, એનાથી ડબલ. બરાબર, બરાબર, તો આપણે કાળ જોયો હતો, પણ એ એક શાશ્વતતાની દ્રષ્ટિએ આપણે કાળ જોયો હતો. અહીંયા આપણે વિનાશની દ્રષ્ટિએ પણ ભગવાનનું એક સ્વરૂપ કાળ છે એ જોશું. બરાબર, તો જનરલી ગમે તે હોય, રાજા હોય, મોટો સમ્રાટ હોય કે મોટો નેતા હોય, એને કાળને તાબે થવું જ પડે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલે છે કે હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું, અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા પાંડવો સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ છે એ વિનાશ પામશે. બરાબર, તો આ જે સ્લોગન છે, આ જે શ્લોકનો અનુવાદ છે અથવા શ્લોક, એ જે આપણે એટમ બોમ્બની જેને શોધ કરી હતી ને, બરાબર, એનું નામ હતું રોબર્ટ ઓપનહેમર. હા, રોબર્ટ ઓપનહેમર. બરાબર, એ એના લેક્ચરમાં એનું એક ન્યૂઝમાં ઇન્ટરવ્યુ આપે છે, એમાં એ કહે છે કે ભાઈ એને આ ક્યાંથી શીખ મળી આવું કરવાની. બરાબર, તો બધાને એક સાથે ભગવાન મારી નાખે. હું મહાવિનાશક કાળ છું. એટમ બોમ્બ બનાવ્યો, આપણે હિરોશીમા જાપાન ઉપર એને ફેંકો, બધા ફિટકાર વરસાઈ. બરાબર, કારણ કે કેટલાય શહેરોના શહેરો સાફ થઈ ગયા. બરાબર, તો એના જે લેક્ચરમાં કહે છે કે આ, તો આના ઉપરથી ખબર પડે કે ભગવદ્ ગીતા ક્યાં ક્યાં વચાય છે અને ક્યારથી વચાય છે. મોટા મોટા સાયન્ટિસ્ટો, મોટા મોટા નેતાઓ, મોટિવેશનલ સ્પીકરો, આ બધા મોટા મોટા કહેવાય કે આપણને મોટું મોટું લેક્ચર આપે છે. મોટિવેશનલ સ્પીકરો ક્યાંથી લઈ આવે છે? કન્ટેન્ટ ક્યાંથી હોય છે? ઓલમોસ્ટ ભગવદ્ ગીતા, ઓલમોસ્ટ આપણા શાસ્ત્ર. ક્યાંથી નવું કઈ નથી એની પાસે, મોસ્ટલી કોપી પેસ્ટ હોય છે, પણ જનરલી બધા કહેતા નથી. બરાબર, તો હે મહાબાહુ, આપના અનેક મુખ, નેત્ર, બાહુ, જાંઘો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતોવાળા વિરાટ રૂપને જોઈને દેવતાગણ સહિત બધા લોકો અત્યંત વ્યથિત થયા છે. અને તે જ પ્રમાણે હું પણ વ્યથિત થયો છું. હું સર્વવ્યાપી વિષ્ણુ, નાના જ્યોતિમય રંગોથી યુક્ત આપને આકાશનો સ્પર્શ કરતા મુખ ફેલાય તથા મોટી મોટી ચમકતી આંખો કાઢેલ જોતા ભયથી મારું મન વિચલિત છે. ન તો હું ધૈર્ય ધારણ કરી શકું છું, ન તો માનસિક સંતુલન જાળવી શકું છું. અર્જુનજી કહે છે. તો હવે આગળનો શ્લોક ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. બરાબર, આપણે જે 5 વિષયો જોઈ ગયા એમાંથી આપણે આ કાળને જોયું. બરાબર, કે ભગવાન શું કહે છે? તસ્માત ઉત્તિષ્ઠ યશો લભસ્વ જીત્વા શત્રુન ભુંક્સ્વ રાજ્યમ. બરાબર, કે ઉભો થા, તસ્માત ઉત્તિષ્ઠ, કે અર્જુન ઉઠો, લડવા માટે તૈયાર થાવ, લડો. ઉત્તિષ્ઠ, તસ્માત ઉત્તિષ્ઠ યશો લભસ્વ, ભગવાન કહે છે તું યશ અર્જિત કર, શત્રુઓને જીતી અને તું શું કરે? તો કે સંપન્ન રાજ્યનો તું ભોગ કર. બરાબર, ભુંક્સ્વ રાજ્યમ સમૃદ્ધમ મયે વેતે નિહતા પૂર્વમેવ. બહુ ઇમ્પોર્ટન્ટ છે, મયે વેતે નિહતા પૂર્વમેવ. ઉભો થા,
ભગવાન કહે છે કે ભાઈ અર્જુન તું ઉભો થા, લડવા માટે તું તૈયાર થા, ઓલરેડી ગેમ સેટ છે અર્જુન, તું ચિંતા ના કર, બધું મેં સેટ કરી દીધું છે, ઉભો થા. તો અત્યારની પરિસ્થિતિમાં પણ આપણે જ્યારે બહુ મુશ્કેલીમાં આવી જઈએ તો ભગવાન ઉપર આપણને અસીમ શ્રદ્ધા હોવી જોઈએ, અપાર શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન છે ને બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. તો જ આપણી ભક્તિ કામની ને. મુશ્કેલીના સમયમાં જો આપણને ભગવાન યાદ ન આવે, બરાબર, તો આપણી ભક્તિ હજી અધૂરી છે. બરાબર. તો આપણને એમ થાય કે ભાઈ હું તો બહુ શક્તિશાળી છું, કોઈ બોલે એ પહેલા હું સમજી જાઉં છું, હું તો બહુ દીર્ઘ દ્રષ્ટા છું, મને તો બહુ બધી ખબર પડે છે. પણ ભગવાન કહે છે ગેમ ઇઝ ઓલરેડી સેટ, ગેમ તો સેટ છે. બરાબર. ભગવાન કાળ બનીને આવશે અને બધું આપણું જ્ઞાન પૂરું થઈ જશે. તો અર્જુનજી સાથે થયું તો ને, ભગવાન જયારે જતા રહ્યા તો કહેવાય છે ને કે કાબે અર્જુન લૂંટ્યો, વહી ધનુષ વહી બાણ, નથી કહેવાતું? ભગવાન જયારે ધરાતલ ઉપરથી જતા રહ્યા, કાબાઓ એટલે લૂંટારાઓ અર્જુનને લૂંટ્યા હતા. બરાબર. તો તસ્માત ઉત્તિષ્ઠ કે છે કે ભાઈ ઉભો થા અને લડ. મયે વેતે નિહતા પૂર્વમેવ નિમિત્ત માત્ર ભવ સવ્ય સાચી. આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ખાલી અર્જુનજી માટે નથી, આપણા માટે છે, અત્યારના સમાજ માટે છે. આપણને કઈક મુશ્કેલી પડે, બરાબર, અત્યારે તો હમણાં મેં તમને એક કહેવાય ફોટો ન્યૂઝપેપરનું કટિંગ બતાવ્યું, થોડીક મુશ્કેલી આપણે સુસાઇડ કરી લઈએ, આટલો અમૂલ્ય આપણે મહામૂલો મનુષ્ય દેહ મળે આપણે વેસ્ટ કરી નાખીએ છીએ, અથવા આપણે સ્ટ્રેસમાં જતા રહીએ છીએ, આપણે ડિપ્રેશનમાં જતા રહીએ છીએ, આડા અવડા વિચારો જતા રહીએ છીએ, અને નો કરવાની જગ્યાએ આપણે ખોટા સમય વેસ્ટ કરીએ છીએ. અને આ બધાના કારણે શું થાય? બીપી આવે, ડાયાબિટીસ આવે, કિડની ખરાબ થાય. બરાબર. તો આ બધાનો ઉપાય શું છે? ભક્તિ કરવી એ આ બધાનો ઉપાય છે. તો યોગ્ય જગ્યાએ તમારું મન લાગે. એટલે ભગવાન કહે છે કે લડવાનું છે, મેં પહેલેથી બધાને મારી નાખેલા છે. મતલબ જે કઈ થઈ રહ્યું છે ભગવાનની પ્રી પ્લાન મુજબ છે. આપણા કર્મોના ફળ મળે છે, પણ મેં કીધું એમ ભગવાન એમાં ડિસ્કાઉન્ટ આપે છે. સવ્ય સાચીન, સવ્ય સાચીન એટલે શું? હરે કૃષ્ણ, કોણ કહેશે મને? સવ્ય સાચીન. હા, લલિત કુમાર વેદ પ્રભુ, બોલો બોલો, તમારો અવાજ આજ નથી સાંભળ્યો, બોલો બોલો. અર્જુન હાથે છે ને તીર ચલાવી શકતા હતા, એક્ઝેક્ટલી. સાચી કહેવાતા. હા, અર્જુનજીને સવ્ય સાચી કહેવાય. જનરલી વેસ્ટર્ન બંગાળીમાં બહુ ફેમસ છે સવ્ય સાચી, બે હાથે તીર ચલાવી શકે. તો આપણે આ ભાવ કેળવવો પડે કે આપણે તો નિમિત્ત માત્ર છીએ. હું જે કંઈ કરું છું હું નિમિત્ત છું. બરાબર. હું ખાલી એક કેરિયર છું. ભગવાન આપણે જનરલી ભગવાન તો કે છે કે ભાઈ ઉભો થા અને યશો ઉત્તિષ્ઠ યશો લભસ્વ, તું યશને અર્જિત કર ને, બાકી બધું હું કરું છું. ક્લિયરલી કે છે. તો ઘણીવાર તમે જોયું છે કે આપણે વિચાર્યા કરતા વધુ આપણને મળી જાય. ધારો કે અત્યારે હું આ ક્લાસ લઉં છું, બરાબર, તો તમે બધા મને યશ આપો છો કે ના પ્રભુજી તમે ઘણું સારું લે છો, પણ મને એ વાતનું અભિમાન ના થવું જોઈએ. કારણ કે મને તો ભગવાન કહે છે કે ભાઈ તું નિમિત્ત છો, તું કામ કર, હું તને યશ અપાવીશ, તું નિમિત્ત છો. આ બધું જ્ઞાન કોણ આપે છે? ભગવાન આપે છે. બાકી મારી કોઈ યોગ્યતા નથી, મારી કોઈ લાયકાત નથી કે હું અહીં બેસીને જ્ઞાન આપી શકું, બોલી શકું ને તમને સમજાવી શકું. પણ ભગવાન કહે છે કે ઉભો થા, તું કામ કર, તું નિમિત્ત માત્ર છો, હું તને યશ આપીશ, તું નિમિત્ત માત્ર છો. તો આપણે પણ હું તમને બધા રિક્વેસ્ટ કરું કે તમે આપણી જે વોલેન્ટિયરની બધી સેવાઓ છે, તમે ઊભા થાવ અને સેવાઓમાં આગળ આવો. સમય છે એ ભગવાન તમને આપશે, અનુકૂળતા છે એ ભગવાન તમને આપશે. બરાબર. ભગવાન માટે કામ કરવો ખૂબ જરૂરી છે. બરાબર. દ્રોણ ભીષ્મ જયદ્રથ, આ બધા કોણ હતા? દ્રોણ. બરાબર. તમને ખબર છે દ્રોણ એટલે બધા જનરલી કૌરવો, પાંડવો, બરાબર, પોતાનો પુત્ર અશ્વત્થામા બધાને શીખડાવવાળા દ્રોણ છે. મહારથી છે ભીષ્મ કે જેમને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. જયદ્રથ, કર્ણ, બધા મહાન યોદ્ધાઓ છે. તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે, ઓલરેડી ડેડ. ભગવાન કે બધા મરી ગયા છે, તું ચિંતા ના કર, માટે તું તેમનો વધ કર. એની લેશ માત્ર વ્યથિત થઈશ નહીં, માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને તું પરાસ્ત કર. આપણા શત્રુ કોણ છે અત્યારે કળિયુગની અંદર? આપણા શત્રુ કોણ છે? કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધા આપણા શત્રુઓ છે. બરાબર. આપણે આગળ એક વાત થઈ હતી કે સતયુગની અંદર જનરલી કેવું હતું? દેવો અને દાનવો અલગ અલગ ગ્રહ ઉપર હતા. ભગવાન અલગ ગ્રહ ઉપરથી આવ્યા અને હિરણ્યાક્ષ હતા, હિરણ્યાક્ષ એનો વધ કર્યો બીજા ગ્રહ ઉપર જઈને. સતયુગ પછી આવ્યું ત્રેતાયુગ. એક જ ગ્રહ ઉપર હતા, અલગ અલગ ખંડ ઉપર હતા. ભગવાન શ્રીરામ અલગ ખંડ ઉપર, રાવણ અલગ ખંડ ઉપર, ભગવાન ટ્રાવેલિંગ કરીને ત્યાં ગયા અને એનો વધ કર્યો. દ્વાપર યુગ આવ્યો. બરાબર. દ્વાપર યુગ તો આપણે જોયું કે એક જ કહેવાય કે પરિવારની અંદર
દેવો અને દાનવો જ કહેવાય ને વૃત્તિ જનરલી, આસુરી વૃત્તિ કૌરવોની, બરાબર, અને જે પાંડવો છે એ દેવી વૃત્તિ કહેવાય. તો દેવો અને દાનવો એક જ પરિવારમાં. પણ અત્યારે કળિયુગની અંદર શું છે? કળિયુગની અંદર તો બધું એક જ માણસની અંદર છે. મારી અંદર જ દેવ પણ છે, દેવી ગુણો પણ છે, અને મારી અંદર પણ દાનવી ગુણો છે. ક્યારે કોણ બહાર નીકળે કઈ ખબર નથી, બરાબર. તો આપણે પણ ઊભું થવાનું છે. ભગવાન કે ઊભો થા અને આ બધા શત્રુઓને તું હણ અને હણી શકીશ, કારણ કે આપણે નિમિત્ત માત્ર છીએ, કરશે ભગવાન. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડીને વારંવાર નમસ્કાર કર્યા. અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે હવે અર્જુનજી છે એ સ્તુતિ કરે છે, ગદગદ કંઠે, બરાબર. તો ભક્તિના જનરલી આપણે 4 કામ જોયા. મનમના ભવ મદ ભક્તો મધ્યાજી મમ નમસ્કુરુ, બરાબર. આપણે આગળ જોયું કે મનમના ભગવાનમાં મન લગાડવું, બરાબર. તો એમાં છેલ્લા આવે મધ્યાજી માં, બરાબર. મધ્યાજી માં નમસ્કુરુ, નમસ્કાર કરવા જોઈએ. નમસ્કારનો એક સાયન્સ છે, પણ અત્યારે તો આપણને કહેવાય શરમ આવે, હાય હલો નો જમાનો, આપણે વાત થઈ ગઈ. પણ આપણે નમસ્કાર કરીએ છીએ, દંડવત કરીએ છીએ, કોને કરીએ છીએ? સામેવાળી વ્યક્તિને તો કરીએ જ છીએ, બરાબર છે, કે કોઈ જ્ઞાની વ્યક્તિ છે, વડીલ વ્યક્તિ છે, આપણા કરતા ઉંમરમાં મોટા છે, કોઈ પાવરફુલ વ્યક્તિ છે, નમસ્કાર કરીએ છીએ. પણ એની અંદર રહેલા જે પરમાત્મા છે, એક્ઝેક્ટલી આપણે એને નમસ્કાર કરીએ છીએ. આપણે એની અંદર પરમાત્મા જોવાના છે ને, બરાબર. અર્જુન કહે છે કે હે ઋષિકેશ. ઋષિકેશ એટલે શું? કોણ કહેશે મને? ચલો બોલો, ઋષિકેશ એટલે શું? જલ્દી જલ્દી હેન્ડ રેઝ કરો. ઋષિકેશ એટલે શું? લલિત કુમાર. ભગવાન કૃષ્ણ. એ તો છે જ, પણ શું કામ બધા ઋષિકેશ? ઇન્દ્રિયોના સ્વામી. હા, ઇન્દ્રિયોના સ્વામી છે, ઇન્દ્રિયોની ચોક્કસ દોરવણી આપનાર છે, ઇન્દ્રિયોને ગાઈડ કરનારા છે. હા, ઇન્દ્રિયોને જીતનાર છે, ઇન્દ્રિયોને ગાઈડ કરનાર છે. ભક્તોની ઇન્દ્રિયોને ગાઈડ કરનાર છે, એમ પણ કહી શકાય. ભક્તોની જે ઇન્દ્રિયો છે એને ગાઈડ કરનાર, દોરવણી આપનાર એટલે ઋષિકેશ છે. આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે, અને એ રીતે બધા લોકો આપના પ્રત્યે અનુરક્ત થાય છે. જો કે સિદ્ધ પુરુષ આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરગણ જે ભયભીત થાય છે, અસુરો છે ભયભીત થાય ને, આવા જ જોઈએ, ચારે તરફ ભાગી રહ્યા છે. એ યોગ્ય જ છે. અર્જુનજી પણ કહે છે એ બરાબર છે, ભયભીત થવા જોઈએ. ભગવાનનું તેજ સહન કરી શકે નહીં. હે મહાત્મા, આપ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો, આપ આદિ સ્રષ્ટા છો, તો પછી તેઓ આપને સાદર પ્રણામ કેમ ના કરે? આપ તો બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો. બ્રહ્માજી તો મિની ક્રિએચર છે, બ્રહ્માંડનું ક્રિએચર છે, બરાબર. એનો જે ઉત્પત્તિ એ બ્રહ્માજી કરે છે, પણ અલ્ટિમેટ સુપ્રીમ ક્રિએચર કોણ છે? બરાબર. કોણ ક્રિએટ કરે છે બધું? સુપ્રીમ ક્રિએટર ભગવાન શ્રી કૃષ્ણ છે. બ્રહ્માજીને પૂછો કે ભાઈ તમે એન્જિનિયરિંગ કર્યું? હા. ક્યાંથી કર્યું? કઈ યુનિવર્સિટીમાં? તો કે ભાઈ કૃષ્ણ ભાવનામૃત યુનિવર્સિટીમાંથી એન્જિનિયરિંગ કર્યું. કોને શીખડાયું? તો કે ભગવાને બધું જ્ઞાન ડાઉનલોડ કર્યું. બ્રહ્માજી ક્યાં ભણ્યા છે? ભગવાન પાસે. એટલે બ્રહ્માજીથી પણ આપ શ્રેષ્ઠ છો, આદિ સૃષ્ટા છો, બરાબર. શું કામ પ્રણામ ના કરે? હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસ, આપ પરમ સ્ત્રોત, અક્ષર, કારણોના કારણ. આપણે જોયું બ્રહ્માજી સ્તુતિ કરે છે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. સર્વ કારણોના કારણ, ભૌતિક જગતથી તમે પરે છો. આપ આદિ દેવ, સનાતન પુરુષ, દ્રશ્ય જગતના પરમ આશ્રય, આપ બધું જ જાણવા વાળા છો, અને આપ જ તે બધું જ છો. આ ભૌતિક ગુણોથી પરમ આશ્રય છો. હે અનંત રૂપા, સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. તો એકદમ નાટકીય દ્રશ્ય છે કે હવે અર્જુનજી છે એ કે છે કે જનરલી અત્યાર સુધી તો અર્જુનજીએ ભગવાને ઘણા બધા નામે બોલાવ્યા છે. એટલે હવે કે છે કે આમ તો જનરલી બે મામા ફઈના કહેવાય ભાઈ છે, મિત્રતા છે, લંગોટિયા કહેવાય મિત્રો છે. તો નાના હોય તો બે જનરલી ભાઈબંધુમાં કેવું ખેંચા ખેંચી હોય, બરાબર. એકાબીજાને કહેવાય કોર્નર કરીને એકાબીજાની મજાક ઉડાવે, આ બધું ચાલતું હોય ને, બરાબર. તો હવે અર્જુનજી છે કન્ફેસ કરે છે, સ્વીકારે છે, બરાબર. કન્ફેસ કરવું બહુ જરૂરી છે ને, સ્વીકારવું બહુ જરૂરી છે. તમે ચર્ચની અંદર જાઓ ત્યાં કન્ફેશન બોક્સ હોય છે. જનરલી એનો અત્યારે તો કહેવાય કે ગેરફાયદો ઉઠાવે માણસો, કે રવિવારે જાય બધું કન્ફેસ કરે, સોમવારથી પાછું બધું ચાલુ. રવિવારે જાય વળી માફી માગી લે, સોમવારથી બધી ચાલુ. એમનો ઉદ્દેશ્ય ખૂબ સારો હતો, બરાબર. પ્રભુપાદ કહે છે કન્ફેસ કરવું એટલે શું?
કે એકવાર કન્ફેસ કરો કે ભગવાન આ ભૂલ થઈ ગઈ, એવું બીજી વાર નહીં કરું. તો એ એક્ઝેક્ટલી કન્ફેશન છે. પણ હવે અત્યારે એવું એ લોકો કરતા નથી. તો આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબોધનથી બોલાવ્યા છે. કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. મેં મૂર્ખામી કે પ્રેમવશ, જનરલી આમ તો મૂર્ખામી ના કહેવાય, પણ છતાં અર્જુનજી કે છે મિત્રો વચ્ચે તો આ જનરલી ભગવાનને ગમે, બરાબર, દાસ્ય ભાવ છે, બરાબર, સાખ્ય ભાવ છે, ભગવાનને ગમે. કારણ કે પ્રેમવશ જે કંઈ કહ્યું હોય તે માટે કૃપા કરીને મને ક્ષમા કરો. અર્જુનની ક્ષમા માંગે છે, શરણાગતિ થાય છે. આપણે જોયું બીજા અધ્યાયમાં શરણાગતિ બહુ જરૂરી છે. તો અહીંયા ક્ષમા માંગે છે. મેં ઘણી વાર વિનોદમાં, વિશ્રામના સમયે, સાથે સૂતી વખતે, સાથે બેઠા હોય ત્યારે, અથવા સાથે જમતી વેળાએ, કોઈ વાર આપણે એકલા હોય, કોઈ વાર ઘણા મિત્રો વચ્ચે આપનો મેં અનાદર કર્યો છે. હે અચ્યુત, કૃપા કરી આપ મારા સર્વ અપરાધો ક્ષમા કરો. અચ્યુત એટલે શું? કોણ કહેશે? બોલો, હેન્ડ રેસ કરો. અચ્યુત એટલે શું? હા, લલિત કુમાર વેદ પ્રભુ, બોલો, અચ્યુત એટલે શું? દૃઢ બોલો બોલો. નિશ્ચયી. અચ્યુત. ઓકે, બીજું? કદી મરે અને નહીં એવા. હા, કૌશલ્યા માતાજી બોલ્યા ને, મિત્ર કદી મરે નહીં એવા, જેનો કોઈ દી ચ્યુત નથી. તો હા, બોલો પરેશ શાહ પ્રભુ, બીના માતાજી ત્યાંથી બોલો, શું જે કયો છો? ચલિત નથી તે, જે ચલિત યા. નથી થતા. અચ્યુત, ભગવાન અચ્યુત છે, જેનો ક્યારેય વિનાશ નથી થતો. બીજું એક એવું પણ છે કે અચ્યુત, કે ભગવાન છે એના ભક્તોની મદદે, ભક્તોની સેવામાં આવવામાં ક્યારે ચ્યુત થતા નથી. એ પણ એક અર્થ છે અચ્યુત, કે ભગવાન ક્યારે ચૂકતા નથી. ભગવાન એના ભક્તોની સેવા કરવામાં આવવામાં ક્યારે વિલંબ નથી કરતા. એટલે અચ્યુત, કૃપા કરી આપ મારા સર્વ અપરાધોને ક્ષમા કરો. તો પહેલા ક્યારેય ના જોયું હોય તેવું આપનું આ વિરાટ રૂપનું દર્શન કરીને હું પુલકિત થઈ રહ્યો છું. અંત આપ મારા પર કૃપા કરો. હે દેવેશ, હે જગન નિવાસ, આપનું પુરુષોત્તમ સ્વરૂપ પુનઃ પ્રસ્તુત કરો. અર્જુન મિત્ર હોવાની સાથે અસાધારણ ક્ષત્રિય પણ હતા, છતાં ડરી જાય છે. તો વિચાર કરો કે આપણી સ્થિતિ શું થાય. લોઅર હેન્ડ કરજો કૌશલ્યા માતાજી. ઓકે, હે વિરાટ રૂપ, હે સહસ્ત્રભુજ ભગવાન, હું આપના મુકુટધારી ચતુર્ભુજ રૂપનું દર્શન કરવા ઈચ્છું છું. હવે એમ કે છે કે ભાઈ મને ચતુર્ભુજ રૂપનું દર્શન કરાવો, કે જેમાં બરાબર શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા હોય છે. તો શંખ હોય છે જ્ઞાન માટે, બરાબર, ચક્ર હોય છે દુષ્ટોનો નાશ કરવા માટે, ગદા હોય છે જનરલી સજા આપવા માટે, શુદ્ધિકરણ માટે, અને પદ્મ હોય છે આશીર્વાદ આપવા માટે. ભગવાન છે એ જનરલી પદ્મથી આશીર્વાદ આપે, શંખથી જ્ઞાન આપે, ચક્રો છે એ તો નાશ કરે, એના માટે હોય છે. તો હું એ રૂપને જોવાની ઈચ્છા ધરાવું છું. હે કુરુ શ્રેષ્ઠ, આની પૂર્વે મારા આ વિશ્વરૂપને, હે કુરુ શ્રેષ્ઠ, આની પૂર્વે મારા આ વિશ્વરૂપને કોઈએ જોયું નથી. કારણ કે હું ન તો વેદાધ્યાન દ્વારા, ન યજ્ઞ, ન દાન, ન પુણ્ય, કે કઠિન તપસ્યાઓ, ઘોર તપસ્યાઓ દ્વારા પણ આ રૂપ આ સંસારમાં કોઈ જોઈ શકતું નથી. તમે મારા આ ભયાનક રૂપને જોઈને અત્યંત વિચલિત અને મોહિત થઈ ગયા છો. હવે આને હું સમાપ્ત કરું છું. ભગવાન કહે છે ઇટ્સ ઓકે, હવે મારું પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન ને હું ક્લોઝ કરું છું. હે મારા ભક્ત, તમે સમસ્ત ચિંતાઓથી પુનઃ મુક્ત થઈ જાઓ. તમે શાંત ચિત્તથી હવે આપનું ઈચ્છિત રૂપને જોઈ શકો છો. નારાયણ સ્વરૂપ તમે બાજુમાં દર્શન કરો છો. ભગવાનનું ઓફિસમાં જે સ્વરૂપ છે, ભગવાનની ઓફિસ, બરાબર, વૈકુંઠ, એમાં ભગવાન નારાયણ સ્વરૂપે બિરાજે છે. હવે સંજયજી બોલે છે, ધૃતરાષ્ટ્રને કહે છે કે અર્જુને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણે તેમની અસલી ચતુર્ભુજ રૂપ પ્રગટ કર્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનનું ધૈર્ય વધાર્યું. તો ઓરિજિનલ ફોર્મ છે, તમે છેલ્લે જો ઓરિજિનલ ફોર્મ દ્વિભુજ છે એ ભગવાનનું ઓરિજિનલ ફોર્મ છે, બરાબર. આપણે બધા ઇસ્કોન મંદિરમાં જઈએ એમાં દ્વિભુજ સ્વરૂપ છે, શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ સ્વરૂપ છે, બરાબર. સરસ મજાના ભગવાન ઉભા હોય, નો હાથમાં ચક્ર હોય, નો હાથમાં ગદા હોય, બરાબર, દ્વિભુજ સ્વરૂપ. કારણ કે ભગવાનના ભક્તોને સૌથી પ્રિય સ્વરૂપ છે દ્વિભુજ સ્વરૂપ છે. ઐશ્વર્ય વાળું સ્વરૂપ જનરલી ભગવાનના ભક્તોને જરૂર નથી. હા, નવા ભક્તો હોય ને એના માટે જોઈએ કે વિરાટ સ્વરૂપ બતાવે, ઓ જોઈને કહેવાય કે ચકિત થઈ, હા યસ, હવે બરાબર તમે ભગવાન છો, એ એના માટે છે. પણ ભગવાનના ઓલરેડી શાશ્વત ભક્તો છે એના માટે કયું, તો કે દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે એ સૌથી બરાબર પ્રિય. તો
પછી દ્વિભુજ રૂપ દર્શાવીને ભયત્રસ્ત અર્જુનનું છે ધૈર્ય છે વધારે છે. જ્યારે અર્જુને શ્રી કૃષ્ણને એમના આદિ રૂપમાં જોયા તો કહ્યું, હે જનાર્દન, આપના આ અતિ સુંદર માનવી રૂપને જોઈને હવે હું સ્થિર ચિત્તે થયો છું. મેં મારો પ્રાકૃત અવસ્થા હવે હું પ્રાપ્ત કરું છું. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું કે હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. ભગવાન કહે છે કે દ્વિભુજ શ્યામ સુંદર રૂપના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે. દેવોને પણ ઈઝી મળતા નથી. એટલે આપણે બધા ભગવાનના દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર રૂપના કહેવાય કે ગાન કરીએ છીએ, ગુણગાન ગાઈએ છીએ અને એમનું ધ્યાન કરીએ છીએ. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ, ભગવાન કહે છે કે અનન્ય ભક્તિ, કારણ કે જો બાકીના જે રૂપ છે ચતુર્ભુજ ઓફિસમાં છે તો ચતુર્ભુજમાં કેવું હોય, ઓફિસમાં કેવું હોય, યસ સર, બરાબર, તો ત્યાં શાંત ભાવ અને દાસ્ય ભાવે ભક્તિ થાય. પણ ભગવાનનું દ્વિભુજ મુરલી મનોહર સ્વરૂપ છે એ ગોલોકનું છે, ભગવાનનું ઘર છે, ત્યાં તો બધા ભાવ હોય, વાત્સલ્ય ભાવ હોય, સાખ્ય ભાવ હોય, દાસ્ય ભાવ હોય, બધું હોય. તો કઈ રીતના પોસિબલ બને? તો કે માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકીશ કે જે રૂપમાં હું તારી સામે ઉભો, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશે જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. ભગવાન કહે છે સૌથી દુષ્કર છે અનન્ય ભક્તિ હોય તો જ મળે. હવે શું કહે છે ભગવાન કે ભક્ત્યા તોને શક્ય અહમેવા વિવિધો અર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વે ન પ્રવેષ્ટુમ ચ પરંતપ. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. વારંવાર ભગવાન કહે છે કે અનન્ય ભક્તિ, અનન્ય એટલે અન્ય કોઈની નહીં, ઓનલી કૃષ્ણ. કારણ કે મૂળ છે એ કૃષ્ણ છે. મૂળમાં પાણી રેડો, ઓટોમેટિક બધાને પાણી મળે. અને દેવી દેવતાઓ ખુશ થાય ને, તમે વિચાર કરો, બરાબર, દેવી દેવતાઓ ખુશ થાય કારણ કે દેવી દેવતાઓના પૂજનીય પણ ભગવાન છે. એમના ઉત્પત્તિના સ્થાન, એમના સ્ત્રોત પણ ભગવાન કૃષ્ણ છે. તો બરાબર, તમે ભગવાનની પૂજા અર્ચના કરો તો દેવી દેવતાઓ ખુશ થાય કે ના, આ બરોબર છે, આ જ્ઞાની છે. તો હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું એ જ રીતના મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. પછી શું કે છે? મત કર્મ કૃન મત પરમો મત ભક્ત સંગ વર્જિત. મત કર્મ કે મારા માટે તું કામ કર, બરાબર. ભગવાન શું કે છે? મારા માટે કામ કર, બરાબર. મત ભક્ત, મારા માટે ભક્તિ કર. ભક્તિ એટલે શું? હું તમને વારંવાર નથી કહેતો કે ભાઈ એક જપ કરો, એક માળા કરો, બસ ભક્તિ કરો, ભગવાનને ભોગ લગાડો, ભગવાનને ધરાવો, સુંદર મજાના ભગવાનને સજાવો. સંગ વર્જિત, બરાબર, સારું એસોસિએશન બનાવો. તમને બધાને એમ થાય કે અમે બધા અહીંયા અત્યારે જનરલી 60, બરાબર, 61 જણા આવીને અમે બધા શું આમાં કન્ટ્રીબ્યુટ કરીએ છીએ, અમે આવી કે ના આવી શું ફેર પડે? પણ તમે સંગ પૂરો પાડો છો, તો બરાબર, જનરલી બહુ જરૂરી છે. આપણે પહેલા વાત થઈ ગઈ સેવા, સાધુ સંઘ અને સાધના શાસ્ત્ર બહુ જરૂરી છે. તો એમાંથી તમે શું પૂરું પાડો છો? સાધુ સંઘ પૂરું પાડો છો. સંઘ વગર ભક્તિ થાય નહીં. તો સારું એસોસિએશન બહુ જરૂરી છે. મેં તમને પહેલા વાત કરી હતી કે મૂવીની ચર્ચાઓ કરવી હોય, ક્રિકેટની ચર્ચાઓ કરવી હોય, શેર બજારની ચર્ચાઓ કરવી હોય, ઢગલાબંધ આપણા સગાવાલા છે. સિરિયલની ચર્ચા કરવી હોય, ઢગલાબંધ. પણ ભગવાનની વાતો કરવા માટે કેટલા છે? બહુ જૂજ માણસો છે. કારણ કે બધાને ગમતું નથી, કારણ કે આધ્યાત્મિક રીતના એટલા પ્રગતિ કરતા નથી માણસો, બરાબર. હવે ધારો કે આવો સાધુ સંઘ ના મળે તો શું કરવું? તો પ્રભુપાદની બુક્સ છે, બરાબર, એ બધી બુક્સ આપણે વાંચી શકીએ, રીડ કરી શકીએ, એ પણ એક સાધુ સંઘ છે. તો હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે. તર્ક વિતર્કના સંસર્ગ દોષ, બહુ પછી વધારે તર્ક વિતર્કો નહીં કરવાના. ભગવાનની ભક્તિના પછી આમ જ કેમ છે, આમ જ કેમ છે, તો જે તર્ક વિતર્કોના સંસર્ગ દોષથી રહિત થઈને, બરાબર, સકામ કર્મ જેની અંદર ઈચ્છા હોય કે ભાઈ મારે આ ફળ મળવું જોઈએ, સકામ. તો એનાથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં જે પરાયણ રહે છે, જે મારા માટે જ કામ કરે છે, જે મને જીવનનું પરમ ધ્યેય માને છે, અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. ભગવાન ક્લિયરલી ગેરંટી આપે છે. આ બાજુનું પિક્ચર કયું છે? કોણ કહેશે? પ્રભુજી અજામિલનું. યસ, એક્ઝેક્ટલી, અજામિલ છે. જો કેવા ભગવાનના વિષ્ણુ દૂત છે, બરાબર, ચતુર્ભુજ સ્વરૂપે, બરાબર, આવે છે
અને અજામિલને લઈ જાય છે. તો આ સાથે 11મો અધ્યાય ભગવાનનું વિશ્વરૂપ દર્શન, ખૂબ જ સુંદર અધ્યાય, ખૂબ જ સુંદર અધ્યાય, એમનું વક્તવ્ય હું પૂર્ણ કરું છું. બોલવામાં કઈ અતિરેક થયો હોય તો મને માફ કરજો, પણ ખૂબ સરસ અધ્યાય. અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર આટલું શાંતિપૂર્વક મને સાંભળો.